નમો અરિહંતાણમ. ઓમ નમો સિદ્ધાણમ. ઓમ નમો આયર્યાણમ. ઓમ નમો વજ્રાયાણમ. ઓમ નમો લોય સવસાહુણમ. એસો પંચ નમુકારો સવ પાવ પણાસણો મંગલાણંચ સવ્વેસિન પડમમ હવૈ મંગલમ. પડમમ હવૈ મંગલમ. શ્રી સદ્ગુરુ કરુણા સિંધુ અપાર. આપામર પર પ્રભુ કર્યો અહો અહો ઉપકાર. શું પ્રભુ ચરણ કને ધરું આત્માથી સૌહી. તે તો પ્રભુએ આપ્યો વર્તું ચરણાધી. આદે આદિ આજથી વર્તો પ્રભુ આધી. દાસ દાસ હું દાસ છું આપ પ્રભુનો દી. ષટ સ્થાનક સમજાવીને ભિન્ન બતાવ્યો આપ. જ્ઞાન થકી તરવાર એ ઉપકાર જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત. સમજાવ્યું તે પદ નમો શ્રી સદ્ગુરુ ભગવન. પરમ પુરુષ પ્રભુ સદ્ગુરુ પરમ જ્ઞાન સુખધામ. જેને આપ્યું ભાન નિજ તેને સદા પ્રણામ. દેહ છતાં જેની દશા વર્તે દેહાતી. તે જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણી. આ જ્ઞાનીના ચરણમાં હો વંદન અગણી. હે પરમ કૃપાળુ દેવ, જન્મ જરા મરણાદિ સર્વ દુઃખોનો અત્યંત ક્ષય કરનારો એવો વિતરાગ પુરુષનો મૂળ ધર્મ આપ શ્રીમદે અનંત કૃપા કરી મને આપ્યો. તે અનંત ઉપકારનો પ્રત્યુપકાર વાળવા હું સર્વથા અસમર્થ છું. વળી આપ શ્રીમદ કંઈ પણ લેવાને સર્વથા નિસ્પૃહ છો. જેથી હું મન વચન કાયાની એકાગ્રતાથી આપના ચરણારવિંદમાં નમસ્કાર કરું છું. આપની પરમ ભક્તિ અને વિતરાગ પુરુષના મૂળ ધર્મની ઉપાસના મારા હૃદયને વિશે ભવ પર્યંત અખંડ જાગૃત રહો એટલું માંગુ છું.
તે સફળ થાઓ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજે આપણે મુનિશ્રી હીરરત્ન વિજયજી રચિત સંવેદના 25ના આધાર પર આત્મશુદ્ધિ કરીશું. એક બાળકની જેમ આપણે આપણી અનંત કાળની વ્યથા લઈને જઈશું પ્રભુ પાસે અને સરળ ભાવથી પોતાની જાતને ખુલ્લી કરીશું. હે પરમ કૃપાળુ પરમેશ્વર, ક્યાંથી શરૂ કરું સમજાતું નથી. મારી હાલત તો એ દારૂડિયા જેવી છે જે નશામાં ચૂર થઈને પોતાની ઓળખાણ જ ભૂલી ગયો છે. ગંદી ગટરમાં પડ્યો છે, ભૂલી ગયો છે પોતાના ઐશ્વર્યને. જેવી રીતે નાટક મંડળીવાળા જુદા જુદા વેશ ધારણ કરી શહેરના અલગ અલગ ચોકમાં નાટક કરે છે, એવી રીતે મેં પણ આ 14 રાજલોકમાં 84 લાખ પ્રકારના નાટક કર્યા. એકવાર નહીં, અનંત વાર. અને અનંત દોષોનું ભાજન બન્યો, અનંત પ્રકારે કર્મબંધ કર્યો. હે શરણાગત વત્સલ, અનાદિકાળથી અલગ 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 યોનિઓમાં જન્મ મરણ કરતા મારા આત્માએ શરીર, સંપત્તિ, સગા સંબંધીના મોહનું જ પોષણ કર્યું. મને અતિ દુર્લભ માનવ જન્મ મળ્યો. સદદેવ, સદગુરુ, સદધર્મ પર શ્રદ્ધા જાગી. જીનવાણીને શ્રવણ કરવાનો અવસર મળ્યો, પરંતુ હે પ્રભુ, આપના માર્ગ પર ચાલવામાં મેં પ્રમાદ કર્યો. આપે આપેલી આજ્ઞા પાળવામાં મેં આળસ કરી. આ પરિભ્રમણમાં કદાચ આપ મને મળ્યા નહીં, અને મળ્યા તો હું આપને ઓળખી ન શક્યો. ઓળખ્યા તો માન્યા નહીં, કારણ કે મારા અહંકાર, સ્વચ્છંદ અને મતાગ્રહે મને અંધ બનાવી દીધો હતો. આ ધર્મ યુદ્ધમાં કુમતીના ચક્રવ્યૂહને, મારા આ સંસાર ચક્રને આપ જ તોડી રહ્યા છો આપના કૃપાથી, કૃપારૂપી ચક્રથી. પણ નાથ, મારી આ કેવી નબળાઈ છે કે આપ મારા ઉદ્ધારક હોવા છતાં પણ કેટલીય વાર મેં આપની ઉપેક્ષા કરી અને આપને છોડી સંસાર તરફ દોડ્યો. મને ક્ષમા કરો. In this transmigration, since time immemorial, this soul has taken birth in countless forms, but each time it was only caught in delusion. And even when this soul had the association of Satdev, Guru, and Dharma, it was blinded by indolence, ego, self-will, and insistence, and always found the world more attractive than you. Now, having realized my folly, this soul seeks forgiveness and earnestly pleads to the compassionate Lord. O compassionate Lord, forgetting the self, entangled in sensual pleasures, I was lost in the wilderness of transmigration. From a one-sensed being to a five-sensed being, I have come a long way. So now, won't you help me complete my journey of advancement by making me like you? भूली स्वरूप निज आत्मनो भव भ्रमण मां बस काम कीधो पार की पंचातनो 84 ना जोटे कर्या
भावे प्रभु तने मुझे आत्मनी संवेदना भवसागरे भमता कदी तुम नाम श्रवणे ना पड्યું આજે અનંતા કાળથી દર્શન તમારું સાંપડ્યું તારા વિરહને વિસ્મરણથી ભોગવી મેં આપતા રહેજે સ્મરણમાં તું સદા જેથી લહું शिव संपदा संसार थी सिद्धि सुधीना पंथनो तू सारथी मुझ कर्म बनने बाड़नारो एक छे तू महारथी भव चक्र ने तू भेद तो तारी कृपाना चक्र थी छे केवी मुझ विडंबना हजू ओळख्यो तुझने नथी निगोदना कारागृहेथी निसर्यो तारी कृपा व्यवहार राशि त्रसपणु पाम्यो प्रभु तारी कृपा शुभ मनुज भवने जैन कुल लाद्यो प्रभु तारी कृपा जो मोक्ष पण आपो तमे तो मानु खरी तारी कृपा चौरासीना चक्कर मही भमतानादि काळ थी तन धन स्वजन विषयो कषायो नु कर्यु पोषण अति मानव जन्म श्रद्धा श्रवण पाम्यो अति दुर्लभ छता क्यारे करिश भव चक्रमा हूँ मुक्तिनी पुरुषार्थता મેં અનંત પુદ્ગલ પરાવર્તન આ સંસારમાં કર્યા છે. હે કરુણા સાગર, એક જ સ્થાનમાં અનાદિ કાળથી પડેલો હું એક શ્વાસોશ્વાસમાં 17.5 વાર જન્મ મરણની વેદના સહન કરી રહ્યો હતો. નિગોદના એ કેદખાનામાંથી મને બહાર આવવાની તક ત્યારે મળી જ્યારે કોઈ ભવ્યએ આપની આજ્ઞાનું આરાધન કરી મુક્તિ મેળવી. અવ્યવહાર રાશિમાંથી બહાર નીકળી વ્યવહાર રાશિમાં આવ્યો. ક્રમશઃ માનવ જન્મ પામ્યો. એટલું જ નહીં, આર્યકુળ અને આપ દેવાદિ દેવને હું પામ્યો. પ્રારબ્ધથી આ જન્મમાં આપ મળ્યા, પણ પુરુષાર્થ સંસારના સુખ મેળવવા માટે કરી રહ્યો છું. મોક્ષની ઈચ્છા છે એવું બોલતો રહ્યો, પણ મોક્ષ માર્ગ પર ચાલવા માટે નિરંતર ડરતો રહ્યો. હવે આ સંસારમાં મારે ભટકવું નથી નાથ. આપ મારી બાંહ પકડીને આ કાદવમાંથી બહાર કાઢી લેજો હે નાથ. જેવી રીતે ઘાણીનો બળદ આખો દિવસ ફરતો રહે છે પણ ક્યાંય પહોંચતો નથી, એવી રીતે હું પણ દુઃખ સ્વરૂપ આ સંસારમાં ચક્કર મારી રહ્યો છું. જેવી રીતે ભૂંડને વિષ્ટા જ પ્રિય લાગે છે, એવી રીતે હું પણ આ સંસારના વિષ્ટા સમાન ભોગ સુખોમાં જ લીન છું. અનિત્ય, અશરણ અને અસાર આ સંસાર પ્રત્યે મને ખરો વૈરાગ્ય ક્યારે જાગશે નાથ? પ્રભુ, આ મારી કેવી મૂર્તા છે. જાણું છું
કે સંસારના સમસ્ત ભૌતિક સુખ ક્ષણિક છે, તો પણ એનું આકર્ષણ ઘટતું નથી, અને મોક્ષ સુખ અનંત કાળ નિરંતર ટકવાવાળું છે, તો પણ એને પામવા માટે કોઈ જ પ્રયત્ન નહીં. આજે જે કાંઈ શુભ સંયોગ મળ્યા છે એનો જો મેં સદુપયોગ ન કર્યો તો કદાચ કરોડો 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 ભાવ સુધી હું ફરી નહીં મળે મને આવા સંયોગો. આ જાણવા છતાં પણ હું સમય વેડફું છું, સંસારમાં મસ્ત છું. આ મારું કેવું ગાંડપણ છે પ્રભુ. કેટલીય પ્રાર્થનાઓ કરી હતી કે એકવાર મને મનુષ્ય ભાવ મળી જાય તો રત્નત્રયની આરાધના કરી અજર અમર પદ પ્રાપ્ત કરી લઈશ. પણ જન્મરહિત બનવા માટે જે જન્મ મળ્યો એને સંસારના સુખ મેળવવામાં વ્યર્થ ગુમાવી રહ્યો છું. જન્મોની શૃંખલા ઊભી કરી રહ્યો છું પ્રભુ. હવે આ અંતહીન ચક્કરમાંથી આપ જ છોડાવી શકો એમ છો. O victorious one, I have wandered enough, but now no more. Please take my hand and get me out of this mire. I have realized the transitory nature of the world and the utter foolishness of not making the most of the favorable, auspicious associations I have. I have understood that you will get me out of this vicious cycle of birth after birth after birth, and hence I now aspire only permanence. I am wandering endlessly, but now no more. You are my only Savior, my Lord. ઉદ્ગલ પરાવર્તો અનંતા મેં કીધા સંસારમાં ભટક્યો અનંતી વાર વળી યોની 84 લાખમાં પામ્યો મહાપુણ્યોદય શાસન તમારું આ ભવે પામી તને આ ભવવને ભમવું નથી મારે હવે. પામ્યો તને પરખ્યો નહીં, જાણ્યો તને માણ્યો નહીં, હોઠે સદા તુજ વાત પણ હૈયે કદી આણ્યો નહીં. શિવનગરની કરું ઝંખના, શિવ માર્ગથી ડરતો સદા. દ્યો તુમ સમૂહ સામર્થ્ય પ્રભુ, જેથી હરું કર્મો બધા. હે નાથ ભારે કર્મી છું, અથવા નથી મુજ પાત્રતા. जिम बड़द घाणीनो भमे तिम हूँ भमू समझूं छता. जिम भूंड माले विष्टामा तिम हूँ खूंच्यो छूं विषयमा. क्यारे प्रभु मुझने थशे वैराग्य आ संसारमा. नश्वर छता संसारना सुखो मने ललचावता. शाश्वत सुखोनी साधनाना स्वप्न पण कंपावता. परिणामणे संयोग काळ अनंत मा जाणू छता.
હું મસ્ત છું સંસારમાં, મુझे કેવી છે મોહાંધતા. હું સાધનોમાં મસ્ત બનીને સાધના ભૂલી ગયો. બનવા જન્મ જે એ પણ પ્રમાદે હાર્યો. ક્યારે થશે નેસ્તાર જન્મ, મરણ થકી વિભુમાં હરો. કોણે કહું ને ક્યાં જવું, નથી અન્ય મારો આશરો. હે વિશ્વવલ્લભ, સંસારની પ્રવૃત્તિ હું ખૂબ ઉત્સાહથી કરું છું. જરા પણ અચકાયા વગર પાપ કાર્યમાં પ્રવૃત્ત થાઉં છું. પણ આપની આજ્ઞા અનુસાર ધર્મ પ્રવૃત્તિ કરવાની વાત આવે તો મારા પગ કંપવા લાગે છે. આ મારી કેવી મૂર્ખતા! પ્રેમ હું આપને કરું છું એમ માન્યું અને મનાવ્યું, પણ મારી આકાંક્ષા અને દોડ તો બીજી જ વસ્તુની પાછળ રહી. અંતમાં જ્યારે હિસાબ માંડ્યો તો ખબર પડી કે કેવી તુચ્છ નિરર્થક વાતોમાં જીવન વહી ગયું. સૂર્ય અસ્ત થવા આવ્યો પણ અંતરદીપ પ્રગટાવ્યો જ નહીં. આપની આજ્ઞાને હૃદયમાં પ્રતિષ્ઠિત કરવાને બદલે મેં તો મોહરાજાની જ ચાકરી કરીને. હવે આ સર્વ પરિસ્થિતિઓનું હું સ્વાગત કરી સમતાપૂર્વક સહન કરું અને આત્મશુદ્ધિ કરું. કર્મની જંજીરોથી છોડાવવા વાળા પ્રસંગોને, વ્યક્તિઓને મારા પરમ મિત્ર સમજો એવી મને સન્મતિ આપો પ્રભુ. મને નિર્મળતાનું વરદાન આપો. સાંભળ્યું છે કે આપ તો અનંત શક્તિઓના ધારક છો. જો એવું હોય તો મારા જેવો પામર નિર્બળને કર્મશત્રુ સામે જજુમ તો જોઈને સહાય કરવા કેમ નથી આવતા પ્રભુ? આપ તો અધ્યાત્મ કલ્પદ્રુમ કહેવાઓ છો ને, તો મારી મોક્ષ પામવાની ઈચ્છા કેમ પૂરી નથી કરતા? ભલે વર્તમાનમાં મોક્ષ ના આપો તો કાંઈ નહીં, પણ મૂર્તિમાન મોક્ષ એવા સત્પુરુષનો નિરંતર નિકટ સમાગમ તો આપો પ્રભુ. મારા ભવરૂપી આ જંગલને સળગાવવા માટે એક મહાનલની એક ચિનગારી બસ છે. O Lord, I am at the end of my tether. Have mercy. Grant me deliverance. O rescuer of the world, I am filled to the brim with vices. I am a storehouse of anger, pride, deceit, and greed. Running as I do, day and night after material gratification, I keep looking for happiness in sensual pleasures, wealth, and power. I get disturbed and flare up at the smallest of things. Please, O Lord, give me some remedy to overcome my evil mind. Please cure my diseased, self-deluded mind. O Supreme Divinity, make me truly spiritual. Transform my weaknesses into strength, as emancipation is not possible without purity. With one spark of your divine fire, burn my impurities into ashes. હું પાપ રસિયો તીવ્ર ભાવે
પાપ કરતા ના ડરું ને આપની આજ્ઞા પ્રમાણે ધર્મ કરતા થર થરું થાશે શું માહરું જઈશ ક્યાં હું કર્મ નવી છોડે કદા એક જ સહારો તાહરો તું આપજે શરણું સદા ભોગો મહિમે વેડફ્યો માનવ જન્મ અતિ દોહિલો ના સાધના કરી મન થકી શિવરાજ જેથી સોહિલો તુજ આણ હૈયે ના ધરી કરી મોહરાજની ચાકરી થાક્યો પ્રભુ મારો હવે ઉદ્ધાર કર કરુણા કરી ગુણ તણો ભંડાર ચાર કષાયનો વળી પંચ ઇન્દ્રિય વિષય કેરી વાસના લંપટ ઘણો નથી પુણ્ય પણ ઉદ્યમ કરું ભોગો તણી ભૂખ ભાંગવા દુર્બુદ્ધિ મારી દૂર કરવા આપ તો મુજને દવા મેં નરકની ગોદે સહ્યા દુઃખો ગણા સમજણ વિના સમજણ મળી મુજને હવે સિદ્ધિ નથી શુદ્ધિ વિના પણ શુદ્ધિ કરવા 20 પરિશ લાગે અતિશય આકરા સુખથી ડરું દુઃખને વરું દે સન્મતિ મુझने જરા હે પવિત્રતાના શુદ્ધ પ્રાણ, આ ભોગોની આસક્તિમાંથી હું ક્યારે બહાર આવીશ? જીનાગમ અને વિતરાગી પ્રતિમામાં હે નાથ, મારું મન ક્યારે જોડાશે? આપના જેવા બનવા માટે આપના રાજમાર્ગ પર બાહ્યાંતર નિર્ગ્રંથ બની શ્રમણનો વેશ ધારણ કરી કર્મોના બંધનોને તોડવા હું ક્યારે સમર્થ થઈશ પ્રભુ? ભવિતવ્યતા, કર્મ, સ્વભાવ કે કાળ એ બધા બહાના કાઢીને મેં મારા આત્માર્થને છેદવાનું મહાપાપ કર્યું છે. આ બધા મારા માટે કદાચિત વિપરીત હોય તો પણ હે ત્રિભુવન આધાર, હું જાણું છું કે આપની ભક્તિ મુક્તિને સહજતાથી ખેંચી લાવશે. જેવી રીતે ચુંબક લોખંડને ખેંચી લાવે છે તેમ આપની શુદ્ધ ભક્તિ આ બધાને અનુકૂળ કરી દેશે. કારણ કે આ બધા તો આપના દાસ છે. પરંતુ હે દીનાનાથ, આ અધમે શુદ્ધ ભાવથી આપની ભક્તિ પણ કરી નહીં. વિષય ભોગોમાં ગૂંચવાઈ રહ્યો. હે પ્રાણાધાર, પૂતગલની પ્રીતિનું ફળ મળ્યું સંસાર પરિભ્રમણ. જો હું આપને પ્રેમ કરવા લાગુ તો તેનું ફળ મળશે મોક્ષ ગમન. પરંતુ હે દીન વત્સલ, હું કર્મવશ થઈને ઝંઝટોમાં ફસાઈને આપને ભૂલી જાઉં છું, બહેકી જાઉં છું, માયામાં લોભાઈ જાઉં છું. હે પ્રિયતમ પ્રભો, આપમાં અને મારામાં કેટલું અંતર છે, કેટલી દૂરી! આના અહેસાસથી અચાનક છલકાતા આંસુ મારા મનના મેલને સાફ કરી રહ્યા છે. O dispassionate one, stabilize the flame of faith in my heart,
suffuse me with detachment. You are my one and only pathway to liberation. I will make a bridge of my tears to connect with you and unite with you. O embodiment of liberation, I am tired of this transmigration. You are now my only reality. Till I have to take births, establish your dharma in my heart. Let me worship your lotus feet. You are my eternal love. Make me radiant with virtues. This is my only prayer unto you. क्यारे प्रभु सम्यक् ध्वनि ज्योतिर्दयमाथिरधशे क्यारे प्रभु वैराग्यवासित माहरि हर पड़थशे क्यारे प्रभु सुविशुद्ध भावे सर्वविरति स्पर्शशे क्यारे प्रभु संसार मा पण मुक्तिनी जाखी थशे विषयो तणावळ गाळने क्यारे प्रभु छोड़ीश हूँ जिन आगमे जिन बिंब मा मुझ मन कदा जोड़ीश हूँ अणगारना वस्त्रे सजी कर्मो कदा तोड़ीश हूँ मुक्ति नगर ना मार्ग पर क्यारे प्रभु दौड़ीश हूँ भवितव्यता कर्मो स्वभावने काळ हो विपरीत भले ने मुक्ति माटे माहरो पुरुषार्थ हो न बड़ो भले तुझ भक्ति अनुकूल थाए बधा तुझ दास छे तू मुख्य है तू मोक्षनो मुझने सबल विश्वास छे मुख्य है तू मोक्षनो मुझने सबल विश्वास मैं प्रीत पुद्गल थी करी तेथी भम्यो संसार मां जो प्रीत तुझ संगे करूं तो मुक्ति पण पड़वार मां तारो अचिंत्य प्रभाव जानी प्रीत कर तो तणे जो कर्म वश भूलूं तणे तो पण समरजे तो मने अरिहंत सिद्ध सुसाधुने जिन धर्म शरणु वरु भवो भवतना सविपापनु मिच्छामि दुक्कडं करू सविजीव कृत सत्कृत्यनि करू शुभ मने अनुमोदना
સવિજીવ કરો શાસન રસીની ભાવો નિત શુભ ભાવના વૈરાગ્ય ભવનો હો સદા નિત મોક્ષની હો જંખના નિજ આત્મમાં નિત સ્થિર રહું આવે ભલે સુખ દુઃખ ઘણા મુજ સપ્ત ધાતુ માં હો વિહળ રાગ જિન શાસન તણો માંગું સદા ફળ જો મને સંગાથ આજિન ધર્મનો હે નાથ અંતરથી કહું મુજ વિનતી સ્વીકારજે મુજ જીવન સંધ્યાની ક્ષણે મારા હૃદયમાં આવજે વળી આવતા ભવમાં પ્રભુ જિન ધર્મ હૈયે થાપજે મુક્તિ સુધી મુજ આત્મગુણ રશ્મિનું હીર વધારજે. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. મેં તમારા અમૂલ્ય વચનને લક્ષમાં લીધા નહીં. તમારા કહેલા અનુપમ તત્વનો મેં વિચાર કર્યો નહીં. તમારા પ્રણિત કરેલા ઉત્તમ શીલને સેવ્યો નહીં. તમારા કહેલા દયા, શાંતિ, ક્ષમા અને પવિત્રતા મેં ઓળખ્યા નહીં. હે ભગવાન, હું ભૂલ્યો, આથળ્યો, રઝળ્યો અને અનંત સંસારની વિટંબનામાં પડ્યો છું. હું પાપી છું. હું બહુ મદોન્મત્ત અને કર્મરજથી કરીને મલિન છું. હે પરમાત્મા, તમારા કહેલા તત્વ વિના મારો મોક્ષ નથી. હું નિરંતર પ્રપંચમાં પડ્યો છું. અજ્ઞાનથી અંધ થયો છું. મારામાં વિવેક શક્તિ નથી અને હું મૂઢ છું. હું નિરાશ્રિત છું, અનાથ છું. નિરાગી પરમાત્મા, હું હવે તમારું, તમારા ધર્મનું અને તમારા મુનિનું શરણ ગ્રહું છું. મારા અપરાધ ક્ષય થઈ હું તે સર્વ પાપથી મુક્ત થઉં એ મારી અભિલાષા છે. આગળ કરેલા પાપોનો હું હવે પશ્ચાતાપ કરું છું. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. તમે નિરાગી, નિર્વિકારી, સચ્ચિદાનંદ સ્વરૂપ, સહજાનંદી, અનંત જ્ઞાની, અનંતદર્શી અને ત્રૈલોક્ય પ્રકાશક છો. હું માત્ર મારા હિતને અર્થે તમારી સાક્ષીએ ક્ષમા ચાહું છું. એક પળ પણ તમારા કહેલા તત્વની શંકા ન થાય. તમારા કહેલા રસ્તામાં અહોરાત્ર હું રહું એ જ મારી આકાંક્ષા અને વૃત્તિ થાવ. હે સર્વજ્ઞ ભગવાન, તમને હું વિશેષ શું કહું? તમારાથી કંઈ અજાણ્યો નથી. માત્ર પશ્ચાતાપથી હું કર્મજન્ય પાપની ક્ષમા ઈચ્છું છું. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ. ઓમ વિતરાગનો ધર્મ જયવંત વર્તો. શ્રી પર્યુષણ મહાપર્વના બીજા 2 નમોન દિવસે પરમ કૃપાળુદેવના અદ્ભુત વચન યોગની
અફલાતુન પ્રશસ્તિ કરતા હે વચનાતિશયના સ્વામી, આપે કહ્યું કે અબ્રક જેવા આ વચનોના એક એક શબ્દ પર ચિંતન કરવાથી નવા નવા ભાવ નીકળ્યા જ કરશે. પ્રભુની સ્મૃતિ અને સ્વાનુભૂતિમાંથી પ્રવહેલ વચનો વિતરાગ શ્રુતનો ખજાનો છે. સરળ અને મધુર અનુભવવાણીને કારણે ભક્ત માટે તો પરમાગમ જ છે. પરમ કૃપાળુદેવના અંતરમાં વિતરાગ ધર્મનો કેવો તો અમિત મહિમા વસ્યો હતો એ પત્રાંક 843ના મથાળે ટાંકેલા 7 એડજેક્ટિવ્સ દ્વારા આપે પ્રકાશ્યું. શ્રીમદ વિતરાગ ભગવતોએ અનુભવથી નક્કી કરેલો ધર્મ કેવો છે? પહેલું, અચિંત્ય ચિંતામણી સ્વરૂપ. ચિંતામણી પાસે તો માંગવું પડે, પણ આ ધર્મના પાલનથી ચિંતવ્યા માંગ્યા વિના ફળ મળે. અને એ ફળ પણ કેવું? મનની કલ્પના ન આવે એવું આત્માના અતિન્દ્રિય પરિણામન રૂપ મોક્ષ ફળ. પરમ હિતકારી અર્થાત ચારે ગતિના દુઃખ મટાડી અનંત સમાધિ સુખની પ્રાપ્તિ કરાવે એવો સર્વાધિક હિતકારી. ત્રીજું, પરમ અદ્ભુત, આશ્ચર્યકારી, ચમત્કારી, કાયમનું સુખ આપે. ચોથું, સર્વ દુઃખનો નિસંશય આત્યંતિક ક્ષય કરનાર. જન્મ જરા મરણ આધિવ્યાધિ ઉપાધિ સર્વ દુઃખોને રૂટમાંથી કાઢે અને તે પણ વિના સંદેહ. પાંચમું, અમૃત સ્વરૂપ છે, જે અનુભવ છોડવો ન ગમે. છઠ્ઠું, સર્વોત્કૃષ્ટ, એ જ આદેય છે, ઉપાદેય છે, ઉપાસ્ય છે. આ જગતમાં સાતમું, આ જગતમાં ક્યારેય પણ જે ધર્મનો સર્વથા અભાવ શક્ય નથી તેવો શાશ્વત ધર્મ છે મારા વિતરાગનો. હે સાક્ષાત કલ્યાણદાતા, જે વિતરાગ ધર્મના વિશેષણો સાંભળતા પણ અમને અતિશય રોમાંચ થાય છે તે ધર્મ અમારા અંતરમાં ત્રિકાળ જયવંત વર્તો. ત્રણેય કાળના જ્ઞાની ભગવંતોની અમાપ કરુણા અમ પર વરસાવનાર હે નાથ, વિતરાગ ધર્મની પ્રાપ્તિ કરીને સૌ સુખી થાઓ એવી આપની પરમ ઉન્નત ભાવનાથી જ અમારું કલ્યાણ થશે. જો કે આવા મંગળ આશીષ ફળીભૂત થવા કે ન થવા તે અમારી ઉપર આધાર રાખે છે. સ્વભાવથી પ્રતિકૂળ વર્તવાથી ઉત્પન્ન થતા દુઃખમાં જીવવું જાણે અમને ગમી ગયું છે. દુઃખમાં અમને અવનવા લાભ દેખાય છે. પરંતુ હે સત્ય પ્રકાશનાર જ્ઞાન ભાનુ, આપનો અમૂલ્ય બોધ ગ્રહીને હવે અમે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ અને પૂર્વકર્મને દોષ ન દેતા અમારી વર્તમાન અસાવધાનીને જ દુઃખનું કારણ માનીશું. દુઃખને ધર્મ કે પરમાત્મા સાથે નહીં જોડીશું, બલકે સદા આનંદિત સંતુષ્ટ રહી આપ પરમાત્માના પ્રિય ભક્ત બનીશું. દુઃખનું સાચું કારણ સમજાવી દુઃખને હરી લેનાર હે હરિ, આપ કૃપાએ અમને હવે સમજાઈ ગયું છે કે કષ્ટ એ બાહ્ય પરકૃત ઘટના છે, જ્યારે દુઃખ એ આંતરિક સ્વકૃત ઘટના છે. આપે બક્ષેલો વિતરાગ ધર્મનો પ્રકાશ ગ્રહી આવી પડેલા કષ્ટમાંથી દુઃખી થયા વિના પસાર થઈ જઈશું. દુઃખનું કારણ છે ધર્મનો અભાવ. ધર્મ જ દુઃખનું નિવારણ છે, સમાધાન છે. તેથી હે પ્રભુ, ધર્મથી ચ્યુત થઈએ એવી વર્ષ ક્ષણ અમારા જીવનમાં ક્યારેય ન આવો. સૂર્યમુખીના ફૂલની જેમ અમે સદાય ધર્મની, ધર્મદાતાની સન્મુખ રહીએ. જેના હરેક શ્વાસે, દરેક ધબકારે વિતરાગ ધર્મ ધબકી રહ્યો છે એવા હે સ્વામી, આપના પસાએ વિતરાગના ધર્મ માટે અપાર પ્રેમ અને શ્રદ્ધા આણી ઉમંગ અને ઉલ્લાસભર્યું જીવન જીવીએ, જેથી અમે પણ સત્વરે કહી શકીએ, સદ્ગુરુના ઉપદેશથી આવ્યું અપૂર્વ ભાન. એ ઝૂરણા સહ સત્સંગની કલ્યાણકારી યાત્રાને આગળ વધારવા પ્રેમ સહ યાચના. સમગ્ર પર્યુષણ પર્વ દરમિયાન ટીવી અને સોશિયલ મીડિયા લાઈવ રિલે સ્પોન્સરશિપનો લાભ લેનાર ભાગ્યશાળી છે નૈરોબી રાજ પરિવાર. આજની રાત્રિ સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે. પહેલું, પ્રેમાર્પિત દંપતી શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરમાં
અને હોસ્પિટલ ફાર્મસીમાં સેવા આપનાર શેઠ સતીશ પ્રભુ, સત્સંગ ટ્રાન્સક્રિપ્શન પ્રોજેક્ટમાં કોઓર્ડિનેટર તરીકે સેવા આપનાર તેમના ધર્મપત્ની વૈશાલી પ્રભુ તથા પરિવાર. અને બીજો પરિવાર છે પ્રેમાર્પિત દંપતી શાહ મુકેશ પ્રભુ, લોકડાઉન દરમિયાન કિચન ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર ગીતા પ્રભુ તથા પરિવાર. ચામર ભક્તિમાં જોડાશે મિશનના ઓડિયો વિડીયો ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર દુબઈના આશર મિહિર પ્રભુ. હાલ આપણા સજીવન ધર્મમૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શ્રીમદ રાજચંદ્ર લવિન કેરમાં સેવા આપનાર શરણાર્પિત વોરા મુકુલ પ્રભુ, શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચ વિલે પાર્લે સેન્ટરમાં સેવા આપનાર તેમના ધર્મપત્ની રશ્મિ પ્રભુ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. એક વખત એક ભાઈ સાથે સત્સંગ પછી વોક પર ગયા હતા. એ ભાઈ મને કહે, મહિમાવંત વિતરાગનો ધર્મ, અનંત ચતુષ્ટય સ્થિત વિતરાગ ભગવાન, એ ભગવાનના કેટલાય મંદિરો, ભલે તમે કહો છો શાશ્વત, એમને નહોતું કીધું, આમ કહું છું અમને. શાશ્વત વિતરાગનો ધર્મ
સર્વ દુઃખનો નિસંશયપણે આત્યાંતિક ક્ષય કરનાર વિતરાગનો ધર્મ હોવા છતાં આટલા બધા લોકો દુઃખી કેમ છે? વોક કરતા કરતા થોડા આગળ ગયા, બે નાના ટાબરાઓ કીચડમાં રમતા હશે, સાવ ગંદા. મેં પેલા ભાઈને પૂછ્યું, આ જગતમાં આટલું બધું પાણી છે, આટલા જુદા જુદા સાબુઓ છે, ગ્રોસરીમાં કેટલા હશે, તો પણ આ બધા ગંદા કેમ છે? મારે સમજાવવું ન પડ્યું, એ ભાઈ સમજી ગયા. પાણી તો છે, સાબુ તો છે, તમે વાપરો નહીં તો ગંદા જ રહો. વિતરાગનો ધર્મ તો છે, અચિંત્ય ચિંતામણી સ્વરૂપ છે, પરમ હિતકારી છે, પરમ અદ્ભુત છે, દુઃખના નાશ કરનાર છે, અમૃત સ્વરૂપ છે, સર્વોત્કૃષ્ટ છે, શાશ્વત છે. પણ એ ધર્મના સિદ્ધાંતો સમજે, શ્રદ્ધે પરિણમન થાય તો દુઃખ જાય. અરે આવા વિતરાગ ભગવાનના દર્શન માટે પગ પણ ઉપાડ્યા. મનમાં વિચાર ઉત્પન્ન થયો અને પગ ઉપાડ્યો. શુભ મુહૂર્ત. આમ વ્યવહારમાં 4 સારા મુહૂર્ત કહેવાય: શુભ, અમૃત, લાભ અને ચળ. આપણે કોઈ બી સારું કામ કરવું હોય તો શુભ મુહૂર્તમાં કરીએ તો શુભ, અમૃત, લાભ અને ચળ હોવો જોઈએ. અને કાલ વગેરે, ઉદ્વેગ, રોગ આ ન હોવો જોઈએ. પણ અધ્યાત્મ તો કંઈ જુદું જ કહે છે કે જે ક્ષણે તારા અંતરમાં વિતરાગ ભગવંતો પ્રત્યે ભાવ જાગ્યો, તારો પગ ઉપાડ્યો, એ શુભ મુહૂર્ત છે. એના સિવાય વ્યવહારથી શુભ મુહૂર્ત હોય તો બી તારા માટે શુભ નથી. હૃદયના ધબકારો, વિતરાગનો નાદ એ શુભ મુહૂર્ત છે. અને દરરોજ સ્નાત્રમાં પણ બોલે, જીન પડીમાં જીન સારખી. એવી અદ્ભુત વાત શાસ્ત્ર વચન છે જે દેવચંદ્રજી મહારાજે ગૂંથ્યું અને આપણા હૈયે અને હોટે એ સ્થિર થઈ ગયું. જીન પડી માં જીન સારખી. મને યાદ છે, નાનો હતો, સુપાર્શ્વનાથ ભગવાનનું દેરાસરમાં ઘરની સામે થોડી દૂર, અને દરરોજ સવારના પૂજા કરીને જ સ્કૂલે જવાનું. આ એક મારો તે વખતની જીવન શૈલી હતી. અને ઘણી વખત મમ્મા સાથે જાઉં તો નાના હતા ત્યારે તો હજી બધું શીખતા હતા. અષ્ટપ્રકારી પૂજા કેમ કરવી, આંગી કેમ કરવી વગેરે. તો મમ્માએ એમ સમજાવ્યું કે બરાસ પૂજા હોય બિટવીન પક્ષાલ એન્ડ કેસર પૂજા કે ચંદન પૂજા, એની વચમાં બરાસ પૂજા હોય ત્યારે બધે અહીંયા લગાડવાનું, અહીંયા લગાડવાનું, બધું પેલું બરાસ લગાડવાનું. સ્પેશિયલી મને એક ડબ્બીમાં બરાસ આપ્યો હોય તો હું વાટું અને એનું લેપ હોય તો બિફોર ચંદન પૂજા સ્ટાર્ટ થાય તો આ બધું સમજાયું હતું. થોડા દિવસો પછી એક વખત મમ્મા મારી સાથે પૂજા કરવા આવ્યા. So she was seeing, this is, I must be 5, 6, 7 years, I don't remember exactly, પણ એટલી નાની ઉંમર. અને she seeing that I'm not applying it on the face. તો કે કેમ માં લગાડતું તો નથી? મેં કીધું મને કોઈ આવી રીતે લગાડે ને મને ગમે નહીં. આ રીતે આમ છોડે. પરફ્યુમ બી લગાડવું હોય તો ગમે ત્યાં થોડી લગાડી શકો તમે. તો જે ચીજ મને ગમતી નથી એ હું ભગવાનને કેમ કરું? પછી પેલું પૂજા બી કરે, કેટલાક લોકો કરે ને તો પગની આંગળીઓને બદલે થોડું વચમાં કરે, સેન્ટરમાં. તમે તો હું નહીં કરું એવું. તે મને ગલગલિયા થાય એવી રીતે કોઈ કરે.
ત્યારે તો મેં આ સૂત્ર બી વાંચ્યું નહોતું. મેં ફર્સ્ટ ટાઈમ દેવચંદ્રજીનું આ સ્નાત્ર પૂજા 1983માં ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું હતું. ત્યારથી ચાલુ છે. દરેક પર્યુષણમાં દર વખતે બેસતા મહિને કરતા, સારા દિવસો એ કરતા સ્નાત્ર પૂજા. પણ આટલું ભાન તો મને હતું કે મને કોઈ પગમાં આમ કરે તો મને ગલગલિયા થાય, હું ભગવાનને નહીં કરું. ઇનફેક્ટ મારા લાઈફમાં 2 ફેઝિસ આવ્યા છે રિગાર્ડિંગ સ્નાત્ર પૂજા ઓલ્સો. આઈ મસ્ટ સે ધીસ. એક ફેઝ મારો એવો આવ્યો કે મને કરવું ગમે જ નહીં સ્નાત્ર. મેં કીધું કે આ કેવી ઇટ ઇઝ સો રોંગ. જસ્ટ ઇમેજિન પેલો આર્યવીર, અવિરાજ, નિત્યા, અનાહી, હા, આટલા નાના બાળકો, આ બધા તો વર્ષ ન થવા આવ્યા, 6 મહિના થવા આવ્યા. આ ટાબરાઓ 2 મહિના થયા હશે. પણ જસ્ટ બોર્ન બેબી ઉપર 1000 બાલડી પાણી નાખવું, ઇઝ ઇટ? આઈ ફાઉન્ડ ઇટ ક્વાઇટ ઇનહ્યુમન. મારો એક ફેઝ એવો હતો કે મને સ્નાત્ર બધું મને આ બેસતું જ નથી મગજમાં કે આટલું નાનું બાળક હોય અને એના ઉપર તમે આટલા કલશો ઢોલી કાઢો. પછી એક બીજો ફેઝ આવ્યો જેમાં આવેશમાં મને એવા વિકલ્પ આવ્યા કે હું એકવાર ઇન્દ્ર ભગવાન બની મારા ખોલામાં ભગવાનને લઈને અભિષેક કરું મોક્ષે જતા પહેલાં. એનું હજી સુધી પ્રાયશ્ચિત કરું છું. જ્યારે જ્યારે યાદ આવે ત્યારે મિચ્છામી દુક્કડમ કહું કે મને ભવનો અંત જ જોઈએ, મને કોઈ ઇન્દ્ર ભવ જોઈતો નથી. ભાઈ એવો ભાવ કર્યો હતો આત્માએ, એ કોઈક રાગના આવેશમાં. પણ બંને સીધે વિપરીત ફેઝ. બટ આઈ હેડ માય ઓન જર્ની. મને મારા ભગવાન છે, મારી ભક્તિ છે, મારી પૂજા છે, એમાં મારે પરંપરાને વચમાં લાવવી નથી. પરંપરા મને બચાવશે નહીં, મોક્ષમાં જતા ભવમાં જતા બચાવશે નહીં ને મોક્ષે લઈ જશે નહીં. પણ મારા અંતરના ભાવને એ હું પરંપરાની અગેન્સ્ટ નથી. પરંપરા પણ આપણે ઘણું શિક્ષણ આપે છે. આપણા સ્વચ્છંદી ભાવને વ્યવસ્થિત કરી અને શાસ્ત્ર અનુસાર બનાવે છે. એનું અગેન્સ્ટ નથી. પણ પરંપરામાં કોઈ રીઝન ના હોય તો હું આઈ વુડ પ્રિફર કે ઇટ ઇઝ માય લવ, માય રોમાન્સ, માય જર્ની. સો લેટ મી બી કમ્ફર્ટેબલ વિથ માય સેલ્ફ. પછી નેમીને મેં શેર કર્યું હતું કે પછી તમે તમારો મનનું સમાધાન કેવી રીતે કર્યું? મેં તો એ નહીં કહું. હવે જોઈએ તમને કાલે શું ભાવ આવે છે કે આ બાલડીઓની બાલડીઓ રેડીને ગુંગલાવી દે છે ભગવાનને. આવી કેવી ભક્તિ, આવો કેવો પ્રેમ, એ વિચારો આવે છે કે અહો મને પણ આવો. ભગવાન પાર્શ્વનાથ પૂર્વ ભવમાં જ્યારે દેવગતિમાં હતા ત્યારે 500 કલ્યાણક ભગવાનના, 500 કેટલા બધા ભગવાનના, એક ભગવાનના 5 તો હા લગભગ 100 ભગવાનના કલ્યાણકના ઉત્સવમાં હાજરી આપી હતી. એટલે નામ કર્મ, યશ કર્મ એટલું બધું ઉત્કૃષ્ટ છે કે તમે જ્યાં ત્યાં જોશો દર 2 દેરાસરમાં 1 દેરાસર પાર્શ્વનાથ ભગવાન મૂળ નાયક તરીકે હશે. અહીંયા પણ મૂળ નાયક તરીકે પાર્શ્વનાથ ભગવાન. તો મેં સમાધાન કેવી રીતે કર્યું એ નહીં કરો. તમારી જર્ની છે, તમે તમારું સમાધાન કરો. તમને આવા ફેઝ પણ મને આવ્યા હતા. પણ આઈ વોઝ થિંકિંગ, આઈ વોઝ ફીલિંગ, આઈ વોઝ નોટ જસ્ટ અટરિંગ. મારે તો આટલું જ કહેવું છે કે બસ આમ બોલવાનું એટલે આ પાઠ કરવાનું ને સીધો પક્ષાલ ઢોલી દેવાનું. મને તો કે આટલું ઠંડુ પાણી છે, કેવું લાગે ભગવાનને? જે મને આટલું ઠંડુ પાણી અડે તો ગમે નહીં. તો હું કે એવી ભક્તિ, એવા ભાવ મારા કેવા? આવા ફેઝ બી આવ્યા હતા. આવા ફેઝમાં કહેવાનો મતલબ વિતરાગ ધર્મ જો હૃદયમાં હોય. આજે તે અમારી પરીક્ષા હતી, નેમીજીએ કીધું સવારના, મેં એક જ ક્વેશ્ચન પૂછ્યું પણ દે કુડ નોટ આન્સર. મેં કીધું અત્યાર સુધી આપણે દુઃખ અને કષ્ટને કેમ એક જ માનતા હતા? હજી ગઈકાલે ખબર પડી કે કષ્ટ ઇઝ એક્સટર્નલ, દુઃખ ઇઝ ઇન્ટરનલ. કષ્ટ ઇઝ બાય કર્મ એન્ડ દુઃખ ઇઝ ક્રિએટેડ બાય યુ, સ્વકૃત બાય યુ. સો યુ કેન અવોઇડ ઇટ. કર્મ તો ભોગવવા પડે, યુ કાન્ટ અવોઇડ ઇટ.
okay, but this you can surely avoid it by remaining સાવધાન. So I asked them a simple question. એ લોકો બધું મોઢે કરીને આવ્યા હતા. પહેલાં બુદ્ધનું દ્રષ્ટાંત ને પેલું દ્રષ્ટાંત બધું પ્રિપેર કરીને અમે કાંઈ પૂછ્યું નહીં. નથિંગ. મેં આ સિમ્પલ ક્વેશ્ચન પૂછ્યું. બિચારા ચક્કર જ આવતા હતા કે આવું ક્યાં બોલ્યા છે. મેં બોલ્યો ન હોય તો શું થઈ ગયું? ફાઇનલી તો મારે એ જાણવું છે કે તો અત્યાર સુધી કેમ અમને એક જ લાગતું હતું, કષ્ટ બોલો કે દુઃખ બોલો અમને એક જ લાગતું હતું, હવે સાવધાની રાખશો તમે. પણ અત્યાર સુધી, એન્ડ ધ આન્સર ઇઝ સો સિમ્પલ કે અત્યાર સુધી જ્યારે જ્યારે કષ્ટ પડ્યું ત્યારે ત્યારે હું દુઃખી થયો છું, બિકોઝ ઓફ માય અસાવધાની, વોટ એવર ધ રીઝન ઇઝ. પણ હું જ્યારે જ્યારે કષ્ટ પડે ત્યારે ત્યારે દુઃખી થયો છું. એટલે આઈ ડીડ નોટ ઇમેજિન કે કષ્ટ બી હોઈ શકે અને દુઃખ ન હોઈ શકે, અથવા કષ્ટ ન હોય પણ દુઃખી હોય, આવી સ્થિતિ પણ ઘટી શકે. એ તો ગઈકાલથી વિચાર શરૂ થયા કે કષ્ટ હતું, ભગવાન મહાવીરને કાનમાં ખીલા ઠુકાવા પણ દુઃખી ન થયા. અને મલ્ટી મિલિયનેર હોય અને એને કોઈ કષ્ટ નથી, પણ અંદર અંદર વરી, એન્ઝાયટી, ફ્યુચરના વિચારો, કોમ્પિટિશન, આ બધા વિચારોથી દુઃખી હોય. સો બોથ ઇઝ પોસિબલ. સો નાવ લેટ મી ચૂઝ કે કષ્ટ આવે તો મારે કેવી રીતે એને રિસ્પોન્ડ કરવો. વેરી સિમ્પલ. વિતરાગનો ધર્મ એટલે દીક્ષિત એનેસ્થિસિયા. નો પેન ફેલ્ટ. કાપકૂપ બધી જ થશે તમારા પર. નો પેન ફેલ્ટ. વિતરાગનો ધર્મ જો હૃદયમાં વણાઈ ગયો હશે તો કાપકૂપ તો થશે કર્મના કારણે. નો પેન ઇન ધ સેન્સ ઓફ દુઃખ, સોરો, મિઝરી. પ્રતિકૂળતા આવશે, એડવર્સ સિચ્યુએશન્સ પોસિબલ, કેવલ નાન સુધી પોસિબલ, બટ નો દુઃખ. વિતરાગનો ધર્મ કેટલો મહિમા પરમ કૃપાદેવના અંતરમાં વર્તતો હતો એ આપણે ગઈકાલે એ વિશેષણ ઉપર થોડી 4-5 મિનિટ વિચારણા કરી, પણ એમાં કેટલો મહિમા પરમ કૃપાળુદેવના અંતરમાં. મથાલું આપણે લખવાનું હોય તો 1 લાઈનનું લખીએ, વધારે ખેંચીને 2 લાઈન સુધી લખીએ. લખતા જ ગયા કોઈ હેડરમાં જ પત્ર પૂરો થઈ જાય. આ તો માર્ગદર્શન આપવાની એમની અંતરની ઈચ્છા, અંતરની ભાવના, અંતરની કરુણા, તેથી પછી પત્ર આગળ ચાલે છે. તો વિતરાગનો ધર્મ સરળ છે, સુગમ છે, આરાધવા યોગ્ય તો છે પણ કઠિન પણ નથી, સરળ અને સુગમ છે. એક ભાઈએ મને પૂછ્યું કે તમારો ધર્મ, તમારો એટલે શ્રીમદનો નોન શ્રીમદવાલાએ પૂછ્યું હતું મને કે તમારો ધર્મ છે ને એમાં કષ્ટ બહુ ઓછો લેવાનો, એમાં બહુ ઉપવાસ આંબેલ ને બધું નહીં કરવું, સત્સંગ ભક્તિ કર્યા કરવાની, એટલે તમારો ધર્મમાં જરા કષ્ટ ઓછું છે એટલે, અને તમે લોકો તો આનંદ કરો પાછા. એને નવાઈ લાગી કે આપણે ધર્મ કરતા આનંદ આવે. આર યુ ગેટિંગ? See, we have understood dharma this way, but for others it is an amazing fact. Did you say you are waiting for Paryushan? Did you say that? Are you in your senses? હા, તો તમારા લોકો માટે મસ્તી છે, ઉત્સવ છે, પણ તમારા લોકોમાં કષ્ટ જ ક્યાં છે? હમણાં હાથ ઊંચા કરાવો કે કોને આજે 2 ટાઈમ ખાધું છે. 3 ટાઈમ તો કોઈ ના ખાય, સ્વાભાવિક છે. 2 ટાઈમ ખાધું હોય તો લગભગ બધાના હાથ ઊંચા છે. 1-2 અઠાઈવાલા હશે કોઈ વાર. તમારા લોકોમાં કષ્ટ ઓછું ને એટલે તમે લોકોને ધર્મ કરવાનું બી ગમે, ઉત્સવ. પણ ધ વર્ડ્સ હી યુઝ વોઝ તમારો ધર્મમાં કષ્ટ ઓછું નહીં. બધું વોટ ડુ મીન બાય તમારો ધર્મ? હું તો માનું છું ધર્મમાં કષ્ટ જ નથી, ધર્મમાં સુખ, શાંતિ ને મસ્તી ને આનંદ ને ઉત્સવ છે. એ તો અલગ વાત છે, એ તો ધર્મની વ્યાખ્યા થઈ. પણ વોટ ઇઝ ધીસ તમારો? કેન યુ આસ્ક સમવન, તમારો સૂર્ય બહુ તપે જ નહીં? કેન યુ આસ્ક?
કેન યુ સે કે તમારો પવન બહુ ઠંડો છે? અરે પવન ઠંડો છે તો બધા માટે ઠંડો છે, ને સૂર્ય તપે છે તો બધા માટે તપે છે. હાઉ કેન યુ સે તમારો? ફર્સ્ટ તમારો દેહ બોલો તો બરાબર છે, તમારું ઘર બોલો બરાબર છે, તમારી દુકાન બોલો ત્યાં સુધી આઈ કેન અન્ડરસ્ટેન્ડ, પણ તમારો મહાવીર સૌના છે, કોઈ એક સંપ્રદાયના નથી. સ્નાત્ર કરીએ ખરતર ગચ્છનું, આલોચના કરીએ ભગવાન જાને કયા ગચ્છનું. આ લૈયા પણ વીતરાગતા છે તો મારું છે. વિતરાગ ભગવાનની ગુણ સ્તવના છે તો મારી છે. વિતરાગ વચનનું પારાયણ છે તો એ મારો ધર્મ છે. ત્યારે તો ગચ્છ સંપ્રદાય તો કઈ જોયા નહીં. આ કઈ એવું થોડી છે કે સવારના મારવાડીઓને ખુશ કરવા, સાંજના કચ્છીઓને ખુશ કરવા, એવું તો કઈ છે નહીં. આ વધારે ઇઝીલી સમજાય છે આ સ્નાત્ર, અને શરૂઆતથી એ જ કરતા આવ્યા છો. વીર વિજયજી મહારાજનું બી છે, પણ હવે એ થોડું ડિફિકલ્ટ લાગે છે. તો મારા માટે તો ધર્મ જે સરળ છે તો સરળતાથી મને આ સમજાય છે. નાના નાના છોકરાઓ બી ગાતા હોય છે, અને થોડો કોન્ટેક્સ્ચ્યુઅલ અર્થ બી તમને યાદ આવતા હશે. ઓકે, સો તમારો દેહ બોલો, તમારું શરીર બોલો, તમારું મકાન બોલો, તમારું ઘર બોલો, બરાબર. તમારો ધર્મ તો ન બોલો. ધર્મ ઇઝ વન યુનિવર્સલ. એક હોય ત્રણ કાલમાં, ધ એબ્સોલ્યુટ પાથ ઓફ લિબરેશન, મોક્ષ માર્ગ ઓર ધર્મ ઇઝ વન, ઇટર્નલ એન્ડ યુનિવર્સલ. ઇટર્નલ તો આવી ગયું ગઈકાલે, શાશ્વત એન્ડ યુનિવર્સલ. It cannot be two. It has to be one. The external ritual, norms, culture, it doesn't matter. If basic purusharth is of rag, dvesh, ajnan minus atma sat chaitanyamay pakad. That's it. ભાષા બધી અલગ હોય, ભાવ તો સર્વ જ્ઞાનીનો એક જ હોય. કોઈ બી મત પણ ધર્મ સંપ્રદાયમાં પણ જો જ્ઞાની હોય તો એનો ભાવ બધા જ્ઞાનીઓનો એક જ ભાવ હોય. ભાષા અલગ અલગ હોઈ શકે. સમજો રાગ એક જ હોય પણ વાદ્ય અલગ અલગ હોય. વાદ્ય ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ વીણા લઈને એ રાગ ગાય, સમથિંગ લાઈક સિતાર, સ્લીપિંગ સિતાર. સિતાર ઇઝ લાઈક ધીસ, વીણા ઇઝ લાઈક ધીસ. ઓકે ઓકે. કોઈ વીણા ઉપર કોઈ બંસરી લઈને એ જ રાગ ગાય. હા, બંસીધર. તો કોઈ બંસી ઉપર કરે, કોઈ મૃદંગ લઈને એ રાગ. ડિફરન્ટ વેઝ. મીરાએ તો એક તારો લીધો, પણ ભાવ એક. ભાષા અલગ અલગ રીતે એક્સપ્રેસ થયો હોય પણ રાગ એક જ, ભાવ એક. ભાષા અલગ, ભાવ એક. તમે ભાવને પકડો તો તમને યુનિવર્સલ લાગશે, તમે ભાષાને પકડો તો કોન્ટ્રડિક્ટરી પણ લાગે. જુદું તો લાગે પણ કોન્ટ્રડિક્ટરી લાગે. ભાવ પકડો એક જ. અને પરમ કૃપાળુ દેવે આપણે ભાવ પકડવાનો કીધું. સો વી કેન અપ્રિશિએટ મિસ્ટેક્સ ઓફ એની ઇઝમ્સ. Not even worth saying કે ઇસ્લામમાં આવું છે, કે ઈસાઈમાં આવું છે, કે બૌદ્ધમાં આવું. ગઈકાલે બૌદ્ધનું દ્રષ્ટાંત કેટલું સુંદર હતું. ભિક્ષુ સૌથી નબળી પલ જ્યારે ટોર્ચર થયું ત્યારે નહીં, પણ જ્યારે મારા અંતરમાં કરુણા થોડી સુકાઈ ગઈ ત્યારે. You can clap. This was a Buddhist example. You are giant and this is Paryushan. Oh. If you feel this is it, this is the right method, then you're going to appreciate it because you're catching the vow. That Bauddha or Jain or that was immaterial, vaporized. આ પરમ કૃપાળુ દેવના આશીષ છે આપણો.
પણ અજ્ઞાની જીવ અને તથાકથિત ધાર્મિક વ્યક્તિઓ કે અસદગુરુ અહમ મમ પોતાનો પંથ પોતાના સંપ્રદાયનો ઝંડો ઊંચો કરવા માટે કોઈ વાર દંડો ઊંચો બી કરવા લાગી જાય. They start fighting. I have seen in temples. ટેમ્પલની અંદર ફાઇટ સ્ટાર્ટ થાય જસ્ટ ફોર કોઈ મતભેદ હવે કોઈકનો જે બી હશે, કોક જીવોની એવી સંકુચિતતાના કારણે, કોક જીવોની કે સર્વ એવા નથી, પણ નેવર એવર સીન અ ફાઇટ લાઈક ધીસ. હાઉ એન્ડ નેવર ઇન અ ટેમ્પલ. પ્રતિષ્ઠાની થોડી ક્ષણો એન્ડ યસ, ઝંડો ઊંચો રાખવો હોય, તમારા ગ્રુપ ઇઝ ધ બેસ્ટ, તો પછી દંડો બી ઊંચો કરવો પડશે. અને પછી ધર્મના નામે ગચમથની જે કલ્પના તે નહીં સદવ્યવહાર. આ ઝંડો ઊંચો કરવો અને પછી એ ઊંચો રાખવા માટે દંડો ઊંચો કરવો, આ સદવ્યવહાર નથી. છેલ્લે ઉપસંહારમાં કહી દીધું ભગવાન કે તમે ગ્રુપ્સમાં ધર્મ કરશો ને, કરવું જ પડશે, એકલા તો આપણી તાકાત નથી. એટલે પછી ક્યારેય ઇઝમ્સ આવી જશે એ ધ્યાન રાખજો. પછી એનો ગુણગાન કરતાં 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 એટલા સંકુચિત બી નહીં થઈ જતા કે તમારે દંડો ઊંચો કરવો પડે તો બી ધીસ ઇઝ ફોર ધર્મ. આ ધર્મ યુદ્ધ છે. વોટ ધર્મ યુદ્ધ? ધર્મ યુદ્ધ. Politics enter. Youth enters. History is full of wars. Maximum wars are fought for religion. Maximum. બહુ બધી વોર થઈ છે, મોટી મોટી આપણે વર્લ્ડ વોર 1, વર્લ્ડ વોર, ઘણી બધી વોર થઈ. મેક્સિમમ ઇઝ ફોર ધર્મ. નો, ફોર ધોઝ હુ ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ ધર્મ. નોટ બાય ધાર્મિક પીપલ, બટ ફોર બાય those who did not understand dharma. વિતરાગનો ધર્મ તો સરળ સુગમ. સુગમ કેવી રીતે હોય ધર્મ? સુગમ જ હોય ને. જે સહજ છે એના માટે તો થોડી પણ મહેનત નહીં કરવાની હોય. સરળ શબ્દ બી રોંગ છે, કઠિન શબ્દ વેરી રોંગ, સરળ શબ્દ થોડો રોંગ. જે સહજ છે, તમે કોઈક ગુલાબને એમ પૂછો ગુલાબ ખીલ્યું તો કે બહુ કઠિન હતું, ખીલવું બહુ કઠિન હતું, પૂછી જુઓ ગુલાબ. ગુલાબ કે શું ખાધું નથી, થેપલા ખીચડી કંઈ ખાઈને નથી આવ્યો? મારે મોગરો બનવાનું હોય, ગુલાબમાંથી મોગરો બનવાનું હોય તો ઇટ ઇઝ ડિફિકલ્ટ, ઓર ઇટ કેન બી સરળ, વોટ એવર. પણ હું છું તે મારે ખાલી ખીલવાનું હોય, એ તો સહજ પ્રક્રિયા છે. એના માટે સરળ શબ્દ બી રોંગ છે. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? તમારે ખાલી ખીલવાનું, કોઈના જેવા બનવાનું નથી તમારે. મહાવીરને મહાવીર યુનિક રહેવા દો, વિવેકાનંદને વિવેકાનંદ જ રહેવા દો. તું તારા દીકરાને વિવેકાનંદ પાર્ટ 2 નહીં બનાવ, એને બીજો કોઈ આનંદ બનાવી દેશું આપણે. હું નવા નામ શોધી રહ્યો છું, તો એમાંથી કોઈક તમને આપી દઈશ. પણ આખો દિવસ વિવેકાનંદ જેવો બન, વિવેક, આ તો ગુલાબને મોગરો બનવાનું કીધું, વેરી ડિફિકલ્ટ. હી વિલ સ્ટાર્ટ ઇમિટેટિંગ એન્ડ પછી સ્પ્લિટ. ખીલવાનું છે ખાલી. તું જે છો પૂર્ણપણે ખીલે. આમ સુગંધ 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 ખીલ. આગને પૂછી જુઓ બળવું કેટલું કઠિન છે. આગ, ફાયર. So how difficult it is to, how, તો કે મારો સ્વભાવ છે અને સ્વભાવમાં રહેવા માટે મારે મહેનત કરવાની. સ્વભાવમાં રહેવું કઠિન છે કે સરળ? પહેલાં તો લખી દેજો ફોલ્સ. આ બંને શબ્દ નથી. પછી કે આ બેમાંથી એક લેવું જ પડે તો સરળ લેજો. એ સહજ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. 1952 બીજ મંત્ર પ્રભુએ ફરમાવ્યો. ભલે ને લલ્લુજી મુનિ માટે હોય, આપણા બધા માટે કામ લાગે એવો છે. સહજ આત્મ સ્વરૂપ. સહજમાં સરળ તો આવી ગયું. તમે કઠિન કોઈ બી ચીજ લાગી, એ ધર્મ નથી, સમજી લેજો. પોસિબલ જ નથી.
પણ ઓફકોર્સ આખી પ્રક્રિયામાંથી પસાર થવું પડે ત્યારે તમારા અંતરમાંથી આવે કે વિતરાગનો ધર્મ સરળ છે, સુગમ છે, સુખકારી છે. એક પ્રોસેસ પાસ કરો ત્યારે આ અંદરથી ભાવ જાગે. સો કઠિન અસદગુરુઓના કારણે કઠિન બની ગયો ધર્મ. તથાકથિત ધર્મ ગુરુઓ, ગુરુ આઈ એમ નોટ સેઇંગ, તથાકથિત ગુરુઓ પોતાની અજ્ઞાનતાના કારણે એના શિષ્યોને પણ કાંઈ ને કાંઈ કરીને બહિર્મુખ જ રાખે. સ્વ પ્રતિ વાલેને ઇન્ટ્રોસ્પેક્શન, કોન્ટેમ્પ્લેશન, મેડિટેશન એ તરફ ન રહે. કોઈને કોઈ ક્રિયાકાંડમાં એવા ઉલઝાવીને રાખે કે બિચારો કોન્સ્ટન્ટલી ઓક્યુપાઈડ એન્ડ સ્ટીલ ઓન ધ સર્કમફરન્સ ઓનલી. તો એને આ બધું પીસ એન્ડ હેપીનેસ એન્ડ લવ એન્ડ કમ્પેશન અને આવી કોઈ અનુભૂતિ થાય નહીં, થાકી જાય છે ધર્મ કરી કરી. બધાના નસીબમાં આવા મહાપુરુષ થોડી હોય. અસદગુરુ અને સદગુરુ બંને અથાગ મહેનત કરતા હોય. બંને અસદગુરુની સર્વ ચેષ્ટા, all his energy is to how to make religion difficult. Sadguruni, all the energy, all the chesta, all the acts, how to make religion simple. બંને બહુ મહેનતું. એક કેમ ડિફિકલ્ટ બનાવવું, એક કેમ હજી સિમ્પલ બને ને તો પગ ઉપાડે. અલ્પ પાત્રતા વાળો જીવ પણ પગ ઉપાડે. એક જણાએ મને કીધેલું, જ્યારે આપના સન્ડે યોગી સભાગૃહના સત્સંગ થતા ને, સેટરડે થતા હતા, હમણાં 1.5 વર્ષથી તો કંઈ અને હજી ખબર નથી ક્યાં સુધી, પણ એટલે મુંબઈ જવાનું કોઈ પ્રયોજન જ નથી. તમે ખોલવું હોય તો ખોલો, બંધ રાખવું હોય તો બંધ રાખો, પણ મારે મુંબઈ જવાનું તો એક આમ થોડું ચેકઅપ માટે જવાનું આવે તો એના સિવાય મને તો કોઈ પ્રયોજન જ નથી. પણ જ્યારે આપણે સન્ડેઝ યોગી સભાગૃહમાં સત્સંગ, તો બધું સંખ્યાના કારણે બધી બોલબાલા થાય. મેં તો કોઈ સંખ્યા ગણી નથી, મેં કઈ સંખ્યા ભેગી કરી નથી, પણ એક જણે કીધું કે આમ સરસ. એક વખત એક ભાઈ પહોંચી ગયા સત્સંગમાં અને આવી રીતે પત્ર વાંચન થયું અને પછી એના ઉપર વિવેચન થયું. કે બહુ સરસ બોલ્યા હતા. ઓલવેઝ પહેલાં તો કોઈને અનુમોદના જ કરવી જોઈએ ને. અને પછી કે પણ આમ ખાલી લેટર્સ વાંચો છો એના કરતાં કોઈક શાસ્ત્રની ગાથાઓ ઉપર વિવેચન કરો. તમે બોલો છો સારું. એને એકચ્યુઅલી ગઈકાલનું સાંભળવું હોત ને તો આવતે નહીં. પરમાગમ છે, વિતરાગ દેશનાનો ખજાનો છે. હવે તે વખતે હું બોલ્યો નહીં હોઉં. મારું તો એવું માનવું છે કે 30-35 વર્ષ પહેલાંથી બોલતો આવ્યો છું. તમે સાંભળ્યું નહીં હોય. પણ કે કોઈક એવી અધ્યાત્મ સારની એક ગાથા, મેં તો કેમ વાત જો મારે એ જ કરવાની હોય તો લેટર, એ તો પત્રને લેટર કે ને ઇંગ્લિશમાં, હા, એટલે લેટર 843. તો કે આમ પત્રને ગુજરાતીમાં વાંચો એના કરતાં તમારું તો સારું સયોપસમ છે. તો કોઈક સંસ્કૃતની, કોઈ પ્રાકૃતની ગાથા લઈ, કોઈ બી શાસ્ત્રની, અને એના ઉપર વિવેચન કરો ને તો. મેં તમને ભાવનો આગ્રહ છે કે ભાષાનો? ટીનાબેનને યાદ હશે વર્ષો પહેલાંની એક વાત, બહુ વર્ષો એટલે મેરેજ પહેલાંની, તમારા મેરેજનું જે કંઈ જે બી, વોટ વોઝ ઇટ, 86, ઘણા વર્ષો થઈ ગયા. તો 86 પહેલાંની આ વાત છે. તો આવી રીતે બધું પિકનિક ઉપર જતા ત્યારે એક વખત આ વાત તમે શેર કરી. તમને યાદ છે કે નહીં મને ખબર નથી, પણ હું બોલું પછી જો. તો
આપણે ટ્રેનમાં જઈએ તો એનો કોઈક સિમ્પલ વર્ડ કેવો હોય તો આપણે જે બધાને સમજાય એવો, એના માટે આપણે શું વાપરીએ? રેલગાડી. हाँ, रेल से आ रहा हूँ, रेलगाड़ी से आ रहा हूँ. कश्मीर टू कन्याकुमारी, this word is so common કે તમે રેલગાડી. એના બદલે ટીનાબેને શું નવું નામ કાઢ્યું ખબર? લોહ પથગામિણી. લિફ્ટ માટે અને ટ્રેન માટે તમે બે શબ્દ લાવ્યા હતા સંસ્કૃત ટચ વાળા. ઇટ ઇઝ રાઈટ. લોહ પથ એટલે રેલવે પેલો ટ્રેક્સ, ગામિની જેના ઉપર ગમન કરે. મને કહો કે સિમ્પલ રેલગાડીથી કામ ચાલતું હોય તો પણ મારે લોહ પથ ગામિની બોલો. મેં કીધું કેમ? જ્યારે ગુજરાતીમાં મને વિતરાગ દેશના મળતી હોય તો મારે વધારે ડિફિકલ્ટ માટે કેમ જવાનું? લિફ્ટ માટે બી કોઈક શબ્દ છે એમને જ બધા આપેલા હતા. આપણે તો આવું ભેજું બી ન ચાલે આવું બધી ચીજમાં. હા, આ 86 પહેલાં હતા, પછી લગ્ન પછી એમની બુદ્ધિના આવરણ જ આવી ગયું છે. એ પેલું કંઈક બસમાં જતા હોય તો રીડલ્સ પૂછે, જોક્સ કાંઈક કરે, એવું બધું કરતા. તો એમને પૂછ્યું કે રેલગાડી માટે ઓથેન્ટિક નામ શું છે? બધા બોલ્યા ટ્રેન. તો કે ટ્રેન તો ઇંગ્લિશ કર્યું તમે, ઓથેન્ટિક. બધું પણ રેલગાડી બધાને સમજાય છે, એનાથી વધારે ઓથેન્ટિક શું? તો લોહ પથ ગામિની. ખુદ ભૂલી ગયા છે. બોલ, ખુદ ભૂલી ગયા છે. વાય? પછી મેં ભાઈને કીધું, ભાઈ ઇતિહાસ તપાસો, હિસ્ટ્રી. પાર્શ્વનાથ ભગવાને જે વિતરાગ દેશના આપી સંસ્કૃતમાં આપી, સોરી, પાર્શ્વનાથ ભગવાને જે દેશના આપી એ પવિત્ર સંસ્કૃત ભાષામાં આપી. કઈ ભાષા? પવિત્ર સંસ્કૃત. હમણાં જ વર્લ્ડ સંસ્કૃત ડે હતું 3-4 દિવસ પહેલા. અતુલભાઈ, ડૉક્ટર અતુલભાઈ ક્યાં છે? હા, તો ઓકે, એક વાત યાદ આવે પછી કરીશ. તો પવિત્ર સંસ્કૃત ભાષામાં દેશના આપી. પછી ઘણા વર્ષો થઈ ગયા, ભગવાન મહાવીરનો ટર્ન આવ્યો દેશના આપવાનો. સંસ્કૃત વોઝ almost only for the scholars. The common people, બગડેલું સંસ્કૃત જે બોલવું હોય તે, અર્ધમાગધી, જે એરિયામાં ભગવાનનું વિચરણ હતું ત્યાં અર્ધમાગધી, મગધ દેશ, તો અર્ધમાગધી વોઝ ધ કોમન લેંગ્વેજ. ભગવાને વિતરાગ દેશના પવિત્ર સંસ્કૃત ભાષા છોડી વોટ એવર ડેશ અર્ધમાગધી ભાષામાં દેશના આપી. ભાષાનો આગ્રહ મહાવીરે ના રાખ કે પવિત્ર સંસ્કૃતનો ભાષાનો, અને એ that was a language of the commoners, so it was called Prakrit also. So Sanskrit and Prakrit. પ્રાકૃત ભાષા ડિફિકલ્ટ બનવા લાગી. ઓનલી ધ સ્કોલર્સ સ્ટાર્ટેડ નોઈંગ. તો પરમ કૃપાળુદેવ શ્રી મધરાજચંદ્રજી એ જ વાત ડેશ ગુજરાતી ભાષા માં આપી. મેં તો ઇતિહાસ તપાસો પહેલા, મને સલાહ આપો કંઈ વાંધો નથી, પણ ઇતિહાસ તમારા ફેક્ટ સ્ટડી કરીને આમ ઠોકાઠોક નહીં કરો. તમારા ગમો મારા ઉપર પ્રોજેક્ટ નહીં કરો. સત્ય માટે તમારું કોઈ સૂચન હોય ચોક્કસ કહો, પણ તમારો ગમો અણગમો એ નહીં કરો. તમારા માટે સંસ્કૃત પવિત્ર ભાષા હશે, મહાવીર માટે ભાષાની પવિત્ર વાત પવિત્ર હોય છે, ભાષા ને. બુદ્ધનું વિચરણ જે ક્ષેત્રમાં હતું ત્યાં પાલી વોઝ ધ કોમન લેંગ્વેજ. ઇટ વોઝ લોઅર મગધ. સો ત્યાં અર્ધમાગધી વોઝ નોટ ધ લેંગ્વેજ ઓફ ધ કોમનર્સ, Pali. So he spoke in Pali. During Jesus Christ's time, the language Hebrew had become the language of the scholars. So he
spoke in Aramaic. I hope you know the whole Jesus Christ no both is in Aramaic language. Arabic nahi, Aramaic. Because that is what the people understood. He was a woodcutter's son. Joseph, carpenter. Sorry, not woodcutter, carpenter. So, his examples were also so rustic. એક પણ એક્ઝામ્પલમાં રાજા નહીં આવે. જે લોકોને સમજ પડે, ગ્રાહ્ય થાય, ગ્રાસ્પ થાય. He spoke in Aramaic, not Hebrew. Hebrew was considered pavitra bhasha that time, in that area. Israel and a area. So, it was called pavitra bhasha was Hebrew. Now, તમારા હિબ્રુની વાત કરું છું. But he did not have any આગ્રહ. સંતો, જ્ઞાનીઓ, સત્પુરુષો અને આ ભાષાનો આગ્રહ જ નથી હોતો, ભાવનો જ આગ્રહ હોય છે. Unfortunately, see, people were understanding what he spoke. Unfortunately, the scholars first went against him, then they realized that people, it's very appealing to the people. અને હવે લોકો બી જે સમજાય છે, જે ગમે છે એ જ પકડવાના, બુદ્ધું નથી. You know what they did? They translated the whole Bible into Hebrew to make it difficult, to make it non-accessible. It turned into Greek and then turned into Latin. એટલે કાંઈ જ ન સમજાય. આ અસદગુરુઓનું કામ, આ પંડિતોનું કામ કે ઇઝી કંઈ બી આવે ને એને ડિફિકલ્ટમાં નાખી દેવાનું અને કે તમને નહીં સમજાય, આ તો સંસ્કૃતમાં છે. એટલે લોકો સુધી ન પહોંચ. આ ઇતિહાસ છે આપણો, આ હિસ્ટ્રી. પછી એ ઇન્ડિયામાં બી થાય અને એ મિડલ ઇસ્ટ ને એ એરિયામાં બી થાય. હિબ્રુ છોડીને જીસસ ક્રાઇસ્ટ, ઈસુ, he spoke in Aramaic and it was translated into Hebrew, Greek, Latin and not the common languages English, French, Spanish. એ નહીં. હવેની વાત આખી અલગ છે. આ તે વખતે શું બન્યું હતું એ. હિસ્ટ્રી સેઝ કે અસદગુરુઓને, શુષ્ક જ્ઞાનીઓએ આ જ કામ કર્યું છે. હાઉ ટુ મેક ઇટ ડિફિકલ્ટ. લોહપથ, કામિની નહીં, ગામિની. કામિની નહીં, જે ગમન કરે તે ગામિની. યુ સેડ કામિની? કામિની મીન્સ એને સમજાવો ને. કામિની એટલે શું? કાનમાં એને સમજાવો. પછી લેડી થઈ જાય. હા, લોહપથ, લોહ આયન, पथ ट्रैक्स, गामिनी. वाई डू यू नीड इट? रेलगाड़ी किसको समझ में आया? रेलगाड़ी. लोहपथ गामिनी किसको याद रहा? सी, तो वाई अग्र शब्द नो आग्रह केम? वितराग नो धर्म सरल छे, ज्ञानीओ सरल छे, तो सरल प्लस सरल तो एमांथी सरल ज निकले. खाली जटिल ने नहीं फावे कि आटलू सरल केवी रीते होई सके. 2 अक्षर में मार्ग लास्ट ईयर, 2 अक्षर में कोईने पचे नहीं आ बात કે એના માટે 800-900 પાના તો વાંચવા પડે ને મોક્ષ માર્ગ સમજવા માટે. એમ 2 અક્ષરમાં કેવી રીતે માર્ગ આવી જાય? ભગવાન કીધું મને લાગે છે, પ્રકટ કર્યું. આ એટલે મેં કીધું બહુ મહેનતું છે બંને, અસદગુરુ ને સદગુરુ બંને બહુ મહેનતું છે. એક કેવી રીતે ડિફિકલ્ટ બનાવવું, એક કેવી રીતે ઈઝી બનાવવું. તો અમેરિકાની એક ઘટના છે સ્નેહલભાઈ, તમે કોઈ 21મીએ પાછા અમેરિકા પહોંચી જાઓ એટલે તમને કહું છું. જાહેરમાં ના પાડે છે તો પછી તો ભગવાન જાણે એ લોકોના ઘરમાં શું વાતો થતી હશે, આપણે શું ખબર. આરાધના બિલ્ડિંગ જ એટલું છોટું છે ને કે તમે બે કઈ વાત કરતા હોય અમને નીચે સંભળાય. Have all the from people from Helsinki to Perth
ટુ આ મનીષભાઈ પર્તના દેખાય છે, આ ઓસ્ટિનવાલા દેખાય છે, આ નાયરોબી રાજ નાયરોબી પરિવાર દેખાય છે, સેન્ડિયાગોવાલા દેખાય છે, આ ઓસ્ટિન પાછું દેખાય છે, આ બધા આ ડેલસનો વિશાલ દેખાય છે, કેડીને એની વાઇફ સિરિયલ્સ ખાઈને બેઠા છે. સો આ બધાને ખાલી કહેવા માટે કે હમણાં હું આરાધના ધર્મશાળા જે ધર્મશાળા તો નથી, આમ સરસ છે, 2 મહિનાથી ત્યાં રહ્યો છું. હા, આમ તો કણકણમાં છું, પણ હમણાં કેપિટલ ત્યાં રાખ્યો છું. તો એટલે સ્નેહલભાઈને બધા અમારી ઉપર જ રહે છે, તો એ લોકો વિસ્પર કરે ને તો નીચે સંભળાય છે. સો વોટ એવર, અમેરિકાની એક ઘટના છે, બિકોઝ યુ આર ફોન્ડ ઓફ અમેરિકા, સો અમેરિકાની એક ઘટના. સો one lady got married to a 70-year-old man. કેમ પિન ડ્રોપ સાયલેન્સ થઈ ગયું? હા, પણ એવું છે તો શું, હવે જે બી કારણ હશે એને 70 વર્ષના મેન, લેટ્સ નોટ સે મેરેજ છે તો લેટ્સ નોટ સે ઓલ્ડ મેન, 70 વર્ષના માણસ સાથે લગ્ન કર્યા, એન્ડ દે એકચ્યુઅલી વેન્ટ ફોર હનીમૂન. પછી હનીમૂન પછી પાછા આવ્યા તો એની ફ્રેન્ડ્સ પૂછ્યું, વોઝ એવરીથિંગ ફાઇન? આમ તો બધું સારું હતું, પણ થોડા ટાઈમે છે ને થપ્પડ મારવી પડતી હતી કે જીવે છે કે બેભાન થઈ ગઈ. થોડા ટાઈમે આમ એમને પુશ કરવું પડે, થપ્પડ મારવી પડે ટુ ચેક વેધર હી ઇઝ કોન્શિયસ. નો અલાઇવ તો આપણે એવું ડેડ ને અલાઇવ ન બોલીએ, ઇઝ કોન્શિયસ ઓર નોટ કોન્શિયસ. સો વાય ડીડ આઈ સે ધીસ? હા, ધર્મની પણ આવી સ્થિતિ થઈ ગઈ, મૃત પ્રાય. થોડા વર્ષે ધર્મ મરવા પડે છે. કોઈને કોઈ સત્પુરુષ આવીને યથા હેતુ જે ચિત્તનો સત્ય ધર્મનો ઉદ્ધાર રે, પ્રભુએ કીધું. ધન્ય રે દિવસના કાવ્ય. એ ગાસે ભાઈ ક્યાં છે? કેમ એ લોકો ત્યાં સેટલ થઈ ગયા? ધન્ય રે દિવસનું જે છેલ્લું સ્ટેન્ઝા છે, યથા હેતુ જે ચિત્તનો સત્ય ધર્મનો ઉદ્ધાર. પરમ કૃપાળુદેવ સેઝ કે આઈ ફીલ માય લાઈફ ઇઝ ફોર ધીસ. સત્ય ધર્મનો ઉદ્ધાર કર. ધર્મ સ્થાપવા માટે નહીં, એ તો વિતરાગ ભગવતોએ જે નિશ્ચિતાર્થ કર્યો છે તે જ. ગમે તેટલું મારું પ્રભાવક યોગ હોય કે પુણ્યાય હોય, હું નવો ધર્મ નહીં સ્થાપું. એ તો વિતરાગ ભગવંતના જ દાસ હતા, પણ એમાં આમ વચમાં કોન્શિયસનેસ નથી રહી. તો થોડા ટાઈમે જેમ પેલા થપ્પડ મારીને જગાડવા પડતા હતા ને, એવું જ ધર્મની સ્થિતિ થઈ ગઈ. એટલે ગાવ ભાઈ. યથા હેતુ જે ચિત્તનો સત્ય ધર્મ ઉદ્ધાર રે, થશે અવશ્ય આદેહથી એમ થયો નિર્ધાર રે. ધન્ય રે દિવસ અહો અહો અહો, ધન્ય રે દિવસ અહો. અદ્ભુત. યુગ પ્રધાન કોટીનો પુરુષ કે આ માટે જ અમારો જન્મ થયો છે. પણ મને જે ટચ કરી ગયો તે એવો પ્રભાવક યોગ આચાર્ય હેમચંદ્ર સુરીનો, કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્ર સુરીનો એવો પ્રભાવક યોગ પરમ કૃપાળુદેવને આમ નવો ધર્મ સ્થાપી શકે અને સેંકડો ફોલોઅર્સ બનાવી શકે, પણ નહીં કરે. કે ધર્મ સ્થાપન તો સર્વજ્ઞ જ કરી શકે, પૂર્ણ વિતરાગ જ કરી શકે. અમે એમાં જે ધૂળ લાગી ગઈ તેમાં ફૂંક મારી શકીએ
અને ધૂળ ઉડાવી શકે. ભાઈ આ કેવી વિતરાગ ભક્તિ! પરમ કૃપાળુદેવ અત્યંત સરળ પ્રેમ ભક્તિનું રૂપ આપીને એકદમ સુગમ, સરળ, સરસ બનાવી દીધું છે. પ્રેમ ભક્તિ હશે તો જ્ઞાનને ક્રિયા દોડી દોડીને આવશે, જ્ઞાનને ચારિત્ર દોડી દોડીને આવશે. પ્રેમ ભક્તિ કોઈક સજીવન મૂર્તિ પ્રત્યે પ્રેમ ભક્તિ, પ્રેમ શ્રદ્ધાને અર્પણતાના ફુવારા જાગશે અને પૂર્ણ વિતરાગતા ક્યારે આવી જશે ખબર નહીં. અરે શાશ્વત સાથે વિવાહ છે. તમે ધર્મપથ પર નીકળો ને તે કોઈ વિવાહના ફંક્શનમાં નીકળ્યા હોય એવી મસ્તીમાં રહેજો, એવા ઉત્સવ પૂર્ણ હૃદયમાં રહેજો. પર્યુષણ આવ્યા, પર્યુષણ આવ્યા, પર્યુષણ આવ્યા, ઉત્સાહ. અને છેલ્લો દિવસ આવે તો આંખમાં 2 આંસુના ટીપા હોય કે પર્યુષણ પૂરા, પર્યુષણ પૂરા. હવે પાછી પેલી જંજાલમાં જવાનું જ્યાં પગ મૂકતા પાપ છે, જોતા છે. એવા દુનિયામાં પાછું જવાનું. આવો ઉત્સવ પૂર્ણ તમારો ધર્મ હો. અને પ્રેમ ભક્તિ બતાવી, કેટલી ભક્તિ ગાઈ છે આખા વચનામૃતમાં. અને એ ભક્તિના કારણે આપણે લાગ્યું કે આટલું વી કેન ડુ. ઇટ્સ લવ, ફેથ, સરેન્ડરશીપ. સરેન્ડરશીપમાં હજી કાચા છે પણ કરવું એ જ છે, એ નક્કી છે. સો ઇઝ મેડ ઇટ સો ઇઝી, એક્સાઇટિંગ. ઇઝી તો ખરું પણ ધર્મ જ ઇઝી છે તો હવે એમાં તો શું કરવાનું હોય. એક્સાઇટિંગ. ડોન્ટ યુ થિંક થોડા મહિનાઓ તમે અહીંયા રહ્યા, બધાને દબાદબ એકવાર તો આત્માપિત થવાનો ભાવ એટલીસ્ટ 1.5 વર્ષમાં એકવાર તો આવ્યો જ હશે. પછી તમે એને પ્રશાંત કરી દીધો, ક્ષય બી કરી દીધો એ ભાવ. આમ મોને ક્ષય કરવાનું હતું પણ તમે જરા પેલું ગાથા હજી મોઢે નથી ને. ઓકે, આજનું કોઈ પોર્શન આખો પેરેગ્રાફ પૂરું નહીં કરી શકું તો કાલે લઈશ. આપણી તો ધારા ચાલે. પણ મારે વિતરાગ માર્ગ અને એમાં પરમ કૃપાળુદેવનું કોન્ટ્રીબ્યુશન એ વાત તમારા સુધી પહોંચાડવી હતી. તો આઈ થિંક આઈ એમ ડન. ઓકે, તો મથા હું આખું વાંચું છું. ચાલો. પત્રાંક 843, વસો પ્રથમ 866, બુધવાર 1954. Because now we know the whole Vaso incident. So every time when we speak Vaso, everything, પેલો ચરાનો બોધ અને ચરાનો પહેલો દિવસ, ચરાનો બીજો દિવસ, ચરાનો એવી રીતે જીવનકાળમાં આખો બોધ મૂક્યો. જાણે હમણાં ભગવાન બોલ્યા હોય ને એની નોટ્સ કોઈએ લીધી હોય અને વેબસાઇટ પર મૂકી હોય એવું લાગે આપણને. એટલું પાસે લાગે. એટલે હું ઘડી ઘડી વસો વસો બોલ્યા કરું છું. શ્રીમદ વિતરાગ ભગવતોએ નિશ્ચિતાર્થ કરેલો એવો અચિંત્ય ચિંતામણી સ્વરૂપ, પરમ હિતકારી, પરમ અદ્ભુત, સર્વ દુઃખનો નિસંશય આત્યાંતિક ક્ષય કરનાર, પરમ અમૃત સ્વરૂપ એવો સર્વોત્કૃષ્ટ શાશ્વત ધર્મ જયવંત વર્તો, ત્રિકાલ જયવંત વર્તો. હવે પ્રભુ કહે છે તે શ્રીમદ અનંત ચતુષ્ટય સિદ્ધ ભગવતનો અને તે જૈવંત ધર્મનો આશ્રય સદૈવ કર્તવ્ય છે, જેનું બીજું કોઈ સામર્થ્ય નથી. એવા અબુધ, બુદ્ધિ વગરના, અશક્ત, શક્તિ વિનાના, એવા અબુધ અને અશક્ત મનુષ્યો પણ તે આશ્રયના બલથી પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફળને પામ્યા છે, પામે છે અને પામશે. માટે કન્ક્લુઝન, માટે નિશ્ચય અને આશ્રય જ કર્તવ્ય છે, અધીરજથી ખેત કર્તવ્ય નથી. આ લાઈન બહુ મજાની છે. એક વાર મને લાગે છે કાલ પર જશે. નિશ્ચય અને આશ્રય કર્તવ્ય છે. શું કર્તવ્ય છે? શું કર્તવ્ય નથી? અધીરજથી. શું કરવાનું, શું નહીં કરવાનું, ક્લિયર. નિશ્ચય ને આશ્રય કર્તવ્ય છે, અધીરજથી ખેદ કર્તવ્ય. સો બ્યુટીફુલ. આલોક
તો બોલી દે પછી. The refuge of that glorious Lord, abiding in the infinite fourfold qualities, and that triumphant Dharma must always be sought. With the strength of that refuge, those who have no other capability, such unintelligent and weak ones too, have attained, are attaining, and shall attain the wonderful fruit that bestows supreme happiness. Therefore, resolve and refuge alone are necessary. Remorse due to impatience is not appropriate. વિવેચન કરતા વારંવાર વચનોનું પારાયણ કરવાનું મન થાય. એટલું સરળ છે વિવેચન. તો આપણે એ મહિમાવંત સૂત્રનો હૃદયમાં એને પ્રસ્થાપિત કરી શકીએ એના માટે થોડી વાતો કરશું. તો પહેલું છે, તે શ્રીમદ અનંત ચતુષ્ટય સિદ્ધ ભગવત અને તે જૈવંત ધર્મ. અને છે એટલે એન્ડ, એટલે અનંત ચતુષ્ટય જેમને પ્રાપ્ત થયા. અનંત ચતુષ્ટય યુ નો રાઈટ? અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ, અનંત વીર્ય, or infinite knowledge, infinite perception, infinite bliss and infinite vigor or energy. બરાબર? અનંત ચતુષ્ટય, ચતુષ્ટય મીન્સ fourfold qualities અહીંયા જે કીધું એ ક્યારે પ્રગટે? જ્યારે 4 ઘાતી કર્મનો નાશ થાય. વિન્યુ ઘાતી કર્મ એના ઘાતી કર્મ આત્મસિદ્ધિમાં આવી ગયો છે. કર્મ અનંત પ્રકારના, તેમાં મુખ્ય 8, એ 8ની 2 કેટેગરી પણ સૌથી ઇમ્પોર્ટન્ટ મોની. So ઘાતી and અઘાતી, and I can't repeat everything. So ઘાતી કર્મ, 4 ઘાતી કર્મ નાશ પામે તો અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ અને અનંત વીર્ય પ્રગટે. આ 4 ગુણોમાં જે સ્થિત છે, અબાઇડન્સ, આ 4 ગુણોમાં જે સ્થિત છે એવા વિતરાગ ભગવાન અને વિતરાગ ભગવાનનો ધર્મ, તે શ્રીમદ અનંત ચતુષ્ટય સિદ્ધ ભગવતો અને તે જૈવંત ધર્મનો આશ્રય સદૈવ કર્તવ્ય છે. આ વાત જરા સમજીએ, એક લાઈન જ જઈશું. અનંત ચતુષ્ટય સ્થિત એટલે પૂર્ણ વિતરાગ ભગવાન, પૂર્ણ વિતરાગ, જેમને મોહનો ક્ષય કર્યો છે. પ્રશાંત નહીં, ક્ષય કર્યો છે. નેવર ગોઈંગ ટુ ઇરપ્ટ અગેન. એવા ભગવાન અને ભગવાનનો ધર્મ, એટલે 2 ચીજ આવી, ભગવાન અને ભગવાન. ભગવાન અહીંયા વિતરાગ ભગવાન અથવા તો અનંત ચતુષ્ટય સ્થિત એવા ભગવાન અને ભગવાનનો ધર્મ. આ 2નો આશ્રય, આ 2નો આધાર લઈએ તો સંસાર સમુદ્ર તરાય, પાર થઈ શકીએ. એટલે જેને સંસારથી છૂટવું હોય તેમને આ 2 ચીજનો આશ્રય કરવો. અનંત ચતુષ્ટય સ્થિત વિતરાગ ભગવાન અને ધર્મનો, વિતરાગ ધર્મનો આશ્રય સદૈવ કર્તવ્ય છે. સેટ થઈ ગયું? તો આગળ જાઓ. ખોટું સેટ થયું તમને, એમ મારું કહેવું. કારણ કે વિતરાગ અને વિતરાગનો ધર્મ અભિન્ન છે, 2 જુદા છે જ નહીં. અને ભલે અહીંયા લખ્યું હોય, પહેલાં એ વાત સમજો. નહીં તો તમે કહો હું ભગવાનમાં માનું છું પણ ધર્મમાં નથી માનતો. ભગવાનનું માનું છું, ભગવાનને માનું છું પણ ભગવાનનો ધર્મ મને, આ 2 અભિન્ન છે, આ 2 એક જ છે. આ વાત વચનામૃતમાં પોકારીને પ્રભુએ કીધી છે અને થોડું સમજવાની કોશિશ કરશું. તો ભગવાન અને ભગવાનનો ધર્મ જુદા નથી, કારણ કે ધર્મની ઉત્પત્તિનું મૂળ સર્વજ્ઞ ભગવાન છે. ધર્મ ઉત્પત્તિનું મૂળ સર્વજ્ઞ ભગવાન છે. ભગવાનનો આશ્રય એ વ્યવહાર છે, ધર્મનો આશ્રય એ નિશ્ચય છે. ભગવાનનો આશ્રય વ્યવહાર છે, ભગવાનના ધર્મનો આશ્રય એ નિશ્ચય છે, પણ છે અભિન્ન. 2 જુદી ચીજ નથી.
નહીં તો તમારું તો પાછું કે બે મારાથી નહીં થાય, કોઈ બી એકનો આશ્રય લઈશ. ભગવાનનો લઉં કે ભગવાનનો ધર્મ? નહીં, ભગવાનનો લીધો એટલે ભગવાનનો ધર્મ લઈ લીધો. હેડ્સ ને ટેલ્સ આપણે એમ બે બોલીએ પણ એક જ કોઈનની બે સાઈડ છે. સો યુ કેનોટ સે ગીવ મી ધ હેડ્સ ઓફ ધ કોઈન. ઇફ હેડ આવ્યું એટલે ટેલ આવ્યું, ટેલ લીધું એટલે હેડ આવ્યું. ભગવાનનો સાચો આશ્રય લીધો એટલે ભગવાનના ધર્મનો, ભગવાનની આજ્ઞાનો આશ્રય લઈ લીધો. ભગવાનની આજ્ઞાનો આશ્રય લીધો એટલે તમે ભગવાનને જ સરેન્ડર થયા કહેવાઓ. એટલે અને શબ્દ છે પણ એ આગળ જેમ જશું તેમ એ સ્પષ્ટ થશે, પણ અભિન્ન છે. અને આગળ આવશે અનંત ચતુષ્ટય સ્થિત વિતરાગ ભગવાનની પ્રત્યક્ષ હાજરીના અભાવે સજીવન મૂર્તિનો આશ્રય ગ્રહણ કરવો, એમ વચનામૃત કહે છે. વિતરાગ ભગવાનનો આશ્રય, પણ અનંત ચતુષ્ટય સ્થિત એવા વિતરાગ ભગવાન હમણાં પ્રત્યક્ષ નથી, અભાવ છે, એબ્સેન્સ છે. તો શું કરવું? તો કે વિતરાગનો ધર્મ સમજાવનાર, વિતરાગનો ધર્મ જેમને અંતરમાં પરિણમ્યો છે અને સમજાવે છે એવા સજીવન મૂર્તિનો આશ્રય ગ્રહણ કરવો. અને એ રીતે આગળ વાત ચાલશે. તો અનંત ચતુષ્ટય સ્થિત સર્વજ્ઞ ભગવાનના અભાવે સજીવન મૂર્તિનો આધાર. કેમ? કારણ કે ધર્મ સત્પુરુષના હૃદયમાં છે, ધર્મ પુસ્તકોમાં નથી, ધર્મ સત્પુરુષના હૃદયમાં છે. એટલે સજીવન મૂર્તિ શબ્દ વાપરો પ્રભુએ. સજીવન મૂર્તિ આપણે એક સ્ટેબલ આ વર્ડ રાખશો થ્રુ આઉટ આ 843ની જર્ની. આપણે સત્પુરુષ નહીં લઈએ, પ્રત્યક્ષ સત્પુરુષ નહીં લઈએ, એ શબ્દને મને આ વખતે સજીવન મૂર્તિનો મૂળ આવ્યો છે, બિકોઝ ઇટ મીન્સ ધ સેમ. પણ તમારા હૃદયમાં ઘોલાય આ શબ્દ. સત્પુરુષ શબ્દ તો તમને વારંવાર સાંભળ્યો છે અને એમના સત્પુરુષ માટે જ પ્રભુએ સજીવન મૂર્તિ શબ્દ વાપરો છે અને વારંવાર અમને બોલાય છે. એટલે મને થયું કે એ વચનનો આશ્રય લો, તમને સમજાશે. સજીવન મૂર્તિ અનંત ચતુષ્ટય સ્થિત ભગવાન, સર્વજ્ઞ ભગવાનની પ્રત્યક્ષ હાજરીના અભાવે મૂર્તિ કે પુસ્તક કરતા સજીવન મૂર્તિનો આશ્રય ગ્રહણ કરવો. એન્ડ વાય એન્ડ ઓલ વી હેવ ડન ઇટ ઇન આત્મસિદ્ધિ શાસ્ત્ર. વાય શાસ્ત્ર કરતા સત્પુરુષ બી પ્રત્યક્ષ કેમ? આ બધી કેટલી બધી ગાથાઓમાં આ વાત, આત્માર્થીના લક્ષણમાં, ઉપોદઘાતમાં, એવરીવેર. સિદ્ધ દશાનું મૂળ શું છે? સમ્યક દર્શન. સિદ્ધ દશા હજી આ જ અર્થ છે. હા, પૂર્ણ શુદ્ધ દશાનું મૂળ શું છે? રૂટ સમ્યક દર્શન. સમ્યક દર્શન બે પ્રકારના છે, વ્યવહાર સમ્યક દર્શન, નિશ્ચય સમ્યક દર્શન. આ બધી વાત આની અંદર છે એટલે કહું છું. વ્યવહાર સમ્યક દર્શન, નિશ્ચય સમ્યક દર્શન. વોટ ઇઝ વ્યવહાર સમ્યક દર્શન? બહુ શોર્ટમાં કરજો. એકદમ અતુલભાઈ જેમ એકદમ શોર્ટમાં કરે ને, 1.5-2 કલાક નથી લગાડતા, એકદમ શોર્ટમાં બધું કહી દે છે, એકદમ શોર્ટમાં. વોટ ઇઝ વ્યવહાર સમ્યક દર્શન? સત્પુરુષની સાચી શ્રદ્ધા. એકદમ સિમ્પલ. લાંબુ કરવું હોય તો કરી શકું. સત્પુરુષની સાચી શ્રદ્ધા. અને જ્યારે નિશ્ચયને આશ્રય આવશે ત્યારે વધારે સ્પષ્ટ કરીશ. સત્પુરુષની સાચી શ્રદ્ધા તે વ્યવહાર સમ્યક દર્શન. નિશ્ચય સમ્યક દર્શન સ્વાનુભૂતિપૂર્વકની શ્રદ્ધા. સત્પુરુષની શ્રદ્ધા, તેના થકી એ પરોક્ષ શ્રદ્ધા પ્રત્યક્ષ શ્રદ્ધામાં બની જાય. સત્પુરુષથી આત્મા જાણ્યો અને પછી અનુભવથી આત્મા જાણ્યો, તો જ્યારે અનુભવથી આત્મા જાણીને જે શ્રદ્ધા થાય એને નિશ્ચય સમ્યક દર્શન. અને સત્પુરુષની શ્રદ્ધા જે થાય તે વ્યવહાર. તો આ વ્યવહારને નિશ્ચય કેમ લાવ્યા? કારણ કે મેં પહેલાં જ કીધું કે ભગવાનનો આશ્રય એ વ્યવહાર છે અને ધર્મનો આશ્રય એ નિશ્ચય છે.
અહીંયા બે ચીજ મૂકી છે પ્રભુ, એટલે એક વ્યવહાર છે ને એક નિશ્ચય છે. એટલે એ જ ચીજને સમ્યક દર્શનમાં મેં સમજાવ્યું કે એક વ્યવહાર સમ્યક દર્શન છે, એક નિશ્ચય સમ્યક દર્શન છે. એક 3 સંકેત છે, 109, 110, 111. જાતિ સ્મરણ જ્ઞાન થાય છે? હા, જાતિ સ્મરણ જ્ઞાન થાય છે પ્લાઝામાં. 109, 110, 111. તો 109 એ વ્યવહાર સંકેત, 110, 111 નિશ્ચય સંકેત, પરમાર્થ સંકેત, શુદ્ધ સંકેત, નિશ્ચય સંકેત. વેરી વેરી સિમ્પલ. સત્પુરુષનો આશ્રય તો એ તમે વ્યવહાર સમ્યક દર્શનના કારણમાં મૂકી શકો, અને આત્મતત્વની અનુભૂતિપૂર્વકની શ્રદ્ધા પણ એ સત્પુરુષ થકી થઈ છે અહીંયા. એટલે સત્પુરુષ એ વ્યવહાર અને આત્મા એ નિશ્ચય. સદગુરુના વચન, વચન કેવા છે? આગળ હા, સરળ. મધુર એટલે કેવા? લાસ્ટ યર મેં શું કીધેલું? મધુર એટલે કેવા? તો કે ને આખું બોલો. દ્રાક્ષ શરમાય ને વનમાં ચાલી ગઈ, શેરડી અભિમાન છોડી ને ચીચોડામાં પીલાઈ ગઈ. કેટલી મજા કરેલી લાસ્ટ યર. પરીક્ષામાં બી આવ્યું હતું તમારી. આ તો તમારે ભૂલાવવું ન જોઈએ. આ એટલા મધુર છે એ અલગ વાત છે, અને મધુર લાગવા એ અલગ વાત છે. મધુર તો છે જ, સત્ય તો છે જ, મધુર તો છે જ, સરળ તો છે જ, પણ જીવનો જ્યારે પેલો દર્શન મોં મંદ થાય ને ત્યારે એને મધુર લાગે છે. વચનામૃત વિતરાગના પરમ શાંત રસમૂળ ઔષધ ભવરોગના. કાયરને પ્રતિકૂળ, એને ડિફિકલ્ટ લાગશે, એને શંકાઓ જ જાગશે, એને સેટ જ નહીં થાય આવું બધું. એટલે તારો દર્શન મોં મન નહીં થાય તો ગમે એને 1.5 કલાક પસીના જેવા લાગશે, પસીના પડશે. આટલું લાંબુ લાંબુ સાંભળવાનું, એ બી પ્રતિક્રમણ પછી. આખા વર્લ્ડમાં પ્રતિક્રમણ પછી સત્સંગ રાખતા હોય 45 મિનિટ્સ. બધું મેં ખાલી 1 જ એડ કર્યું ને. હા, એટલે બધાને નહીં લાગે. તમને ખબર નથી, તમે જે આ શબ્દ બોલી શકો ને ખબર જ નહીં પડી ક્યારે 10 વાગ્યા. આ પાછળ સત્પુરુષનો અથાગ પરિશ્રમ છે. નોટ ઇઝી. 10 વખત ઘડિયાળ જુએ. મારે તો ઠેર ઠેર જવાનું થાય, જુદા જુદા વર્ગમાં બોલવાનું થાય, તો એને એમ લાગે કે આટલું બી હોઈ શકે લેક્ચર. એમ 10 વખત ઘડિયાળ જોવાનું મન થાય, 3 વખત ઝોકા ખાઈને ફ્રેશ થઈ ગયા હોય, એને બદલે તમને ક્યાં 10 વાગી ગયા જો એમ થતું હોય તો તમે દર્શન મોને ઘણો મંદ કર્યો છે. કારણ કે તમને આટલા મધુર જો જ્ઞાનીના વચન ભાષે એ કંઈ ઓછી સિદ્ધિ નથી, સમ્યક દર્શનની જ મહેનત છે. વચનામૃત વિતરાગના. નાનો હતો તાર મેં પેલું આમ મોડે કહ્યું. વચનામૃત વિતરાગ પ્રભુનું જ વચન છે. વચનામૃત વિતરાગના. વિતરાગને છોડ્યા જ નથી કૃપાળુદેવે. ફ્રોમ મોક્ષમાલા ટુ આત્મસિદ્ધિ, યુ સી વિતરાગ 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 પ્રત્યે અનહદ ભક્તિ કૃપાળુદેવ. એટલે વચનામૃત વિતરાગના પરમ શાંત રસમૂળ ઔષધ છે ભવરોગના. શ્રદ્ધા રાખજે. મને તો શ્રદ્ધા છે. હિતેશભાઈને કાંઈ બી પ્રોબ્લેમ હોય અમે જઈએ, અને હિતેશભાઈ કંઈક ગોળી લખી આપણે તો હમણાં થોડું પ્રેશરની તકલીફ હતી લાસ્ટ વીક, તો એને વાત કરી તો કંઈક નવું ફોર્મેશનવાળી કંઈક દવા આપું છું એ લેજે. મેં ચેક કર્યું છે કે આ હવે આની પણ ઉંમર થઈ ને, 86માં લગ્ન થયા એટલે હવે તો ઉંમર થઈ ને, દાદા બી બની ગયા, અને દાદા બને એટલે થોડું તો બધું ઓછું થાય જ. તો મેં વિકલ્પ કર્યા છે. મેં કીધું આ ડોસો જેવું કે ભાઈ આપણે ચેક કરી લેજે ભાઈ ઓનલાઈન પેલું ગૂગલ કરીને. મેં એનું કોમ્પોઝિશન શું કે શું કહેવાય, એનું ફોર્મેશન શું,
કે આ 2 ડ્રગ ભેગા કરીને બધું ઇન્ડિયામાં તો બધું ઘણું ઘણું ચાલે એવી નહીં, શ્રદ્ધા છે. આ દવા લઈશ, મારું પ્રેશર સારું. આવી શ્રદ્ધા રાખજે સત્પુરુષ. બધી ચીજ પહેલાં પ્રૂવ કરો ને પછી માનીશ. આ વ્યવહારમાં બી આવું નથી બનતું. દીકરી માને પૂછે કે મમ્મી, ફોન પર પૂછે મમ્મી ભાત કેવી રીતે બનાવવાનું. હવે તો ભાતનું એ પૂછે છે છોકરી, એટલે ભાત કેવી રીતે રાંધવા. એટલે મમ્મી કહે કે આટલા ચોખા લેજે. કે પેલા મમ્મી પૂછે કેટલા જોઈએ છે ભાત અને કેવો છે ખોરાક તારા જે મેમ્બર્સ છે. કેટલા ઘરે કે 2 ચમચી આપજો ભાત. આમાં શેઠને બધા ખાય તો આપણે જોતા રહી જાય કે આખા ફેમિલીના છે કે એના છે. પ્યોર કાઠિયાવાડી. યુ ઓલ મસ્ટ હેવ સ્ટેડ વિથ હિમ, સો યુ નો એમાં કેટલી બધી દાળ નાખે, કચુંબર નાખે, શાક નાખે. ઇનફેક્ટ કિચનમાં જેટલી ચીજ હોય બધું નાખે, આમાં લપેડાવો કરીને ખાય. સો બધાની ક્વોન્ટિટી જુદી જુદી હોય. એટલે માં પૂછે કે કેટલાનું ભાત. અને એ માનસી, યુ કેન ઓલ્સો રિકલેક્ટ ધીસ. when I had come to a house in Seattle, તો સિએટલ, અને ત્યારે મેં કીધું હું ભોજન કરીશ. એકદમ અચાનક પહોંચી ગયા હતા, પણ મેં કીધું બેન જો તારો ભાવ સચવાતો હોય તો મને ખાલી ખીચડી ખાવી છે, અને તને એમ હોય કે ના બાપાને બધું મેક્સિકન ને બ્રાઝિલિયન ને આ બધું ખવડાવ તો તારી જે ઈચ્છા હોય તે બનાવજે. તો કે ના તમારી ખીચડી ખાવી જ ને. મેં થાકી ગયો છું આખા અમેરિકામાં આ બધું ખાઈને, એટલે જો તું સમજી શકતી હોય તો મને ખીચડી બનાવ્યા. પણ આવડવી જોઈએ ને ખીચડી. recollect it must be 2014 or 15, 2015 ક્યારે સિએટલ આવ્યો હતો? 15. હા 15. સો ફાઇન. ભાત કેવી રીતે બનાવવાનું મમ્મી? આટલું તો એન્ગેજમેન્ટ પહેલાં આવડવું જોઈએ, પણ ઠીક છે. મેરેજ પછી પૂછે છે ભાત કેવી રીતે બનાવવાના, એટલે કે આટલા ચોખા લે, આટલું પાણી લેજે. પછી એવું ન બને 1 ડોલ ભરીને પાણી લે, તો ક્યારે બનશે જ નહીં. પછી એવું બને આટલો. તમને ખબર છે બધાનું માપ હોય છે. ભાત બનાવવી બી એક આર્ટ છે. તો અને આટલો ટાઈમ, પછી આમ કરીને સીધી પાર્ટીમાં નહીં ચાલી જતી કે હવે આટલો ટાઈમ. અને પછી સીજશે, શું કહેવાય, હા સીજે રાઈટ વર્ડ છે. અને એમ સીજે ચોખામાંથી ભાત, નરમ નરમ ભાત, સરસ. તો એક આખી પ્રક્રિયા છે. પહેલા મને ભાત દેખાડ, પછી જ હું ચોખા મૂકીશ. એમાં વ્યવહારમાં બી મા ઉપર શ્રદ્ધા કરે. તે કીધું ને આવી રીતે કરવું, ઓકે તો હું આમ કરીશ. આ દવા માટે બી બધી છે. અને તમે અમે ગૂગલ કરીએ તો બી શું સમજ પડવાની છે અમને. હા બધું જાત જાતના નામ આવે, ફાર્મસીવાલાને ખબર પડે. અમારા માટે બધું લેટિન જ છે. હિબ્રુ, ગ્રીક, લેટિન. એવરીથિંગ ઇઝ લેટિન ફોર અસ. પણ એક શંકા એવી ચીજ છે કે એમ થાય કે આ બરાબર હશે, આ પરંપરાગત હશે, આ શાસ્ત્ર અનુસાર હશે, આ સ્વાર્થ વિનાનું હશે, આ આજ્ઞા કેવી હશે. તો કે આ રીતે સમ્યક દર્શન પ્રાપ્ત નહીં થાય. તને નિસંદેહ શબ્દ, તું નિસંશય, નિસંદેહ શબ્દ એના માટે વાપરે છે દુઃખ માટે, તો તું પણ નિસંદેહ થા. નિસંદેહ ને નિસંદેહ પણ મળે, ફરી બધાને ના મળે. તું બી શંકા, સંશય, વિભ્રમ, વિમોહ વિનાનું તારું જ્ઞાન, તારી શ્રદ્ધા હોવી જોઈએ. નિર્મલ સમ્યક દર્શન. આપણે સ્નાતનમાં બી આવે તું જે શું, હા તારું સમકિત નિર્મલ થશે. જો તું સ્નાત્ર કરશે તો તને સમ્યક દર્શન હશે તો બી જે થોડું બી મલિનતા હશે એ બી નીકળી જશે. એટલો અપૂર્વ મહિમા તને આવશે ભગવાન. અને ભગવાનનો મહિમા એટલે ધર્મનો મહિમા. હવે તો આપણે શીખી ગયા છે, અભિન્ન છે. ભગવાનનો મહિમા એટલે ભગવાનના ધર્મનો મહિમા, ભગવાનના ધર્મનો મહિમા એટલે ભગવાનનો જ મહિમા. એકદમ ક્લિયર છે. વિશ્વાસ કરીને પ્રયોગ કર. તારો કેટલા વર્ષો તો હજી વિશ્વાસ કરવામાં જાય તો પ્રયોગ ક્યારે કરશે? હજી ચોખા મૂક્યા જ નથી તો ભાત ક્યારે બનશે?
હજી તો એની શંકામાં અટકેલો છે. ઇટ ઇઝ એક્સપિરિયન્શિયલ. હવે 14 રાજલોક છે કે નહીં ને 12 દેવલોક છે કે નહીં, એ તો તું કે હું પેલા દેવલોકમાં જઈશ પછી માનીશ. નહીં જાય, તું જશે જ નહીં. આ બધા લક્ષણો તિર્યંત નિગોદના આવ્યા નહીં ગઈકાલે, તારે તો હજી એમાં જ રહેવાનું છે. આ બધું અપ્રયોજનભૂતમાં તો શ્રદ્ધા રાખ જ ને પ્રયોજનભૂત માટે તારા એક્સપિરિયન્સને પૂછ અને એ રીતે આગળ વધ. આપણો ગમતો એક્ટર શેઠ જ દેખાય મને. તારો ગમતો એક્ટર કોણ છે ભાઈ? હા, સલમાન ખાન. સલમાન ખાન હોવો જોઈએ એટલે એ મૂવી એ જુએ જ. એક પ્રીતિ તે સલમાન ખાનમાં સ્થાપી. સલમાન ખાન એમાં પ્રીતિનું સ્થાપન. પછી એની કોઈ બી મૂવી જોઈએ, એના ડાયલોગ્સ ગમે, એના ડ્રેસ ગમે, આખી મૂવીમાં આનંદ આવે. એક સત્પુરુષમાં પ્રીતિનું સ્થાપન કર, આખી જર્ની તારી સુપર જશે. Every phase of your journey, the ups and the downs, the low and the high, everything will be interesting. Everything will be interesting. પ્રીતિનું સ્થાપન કર અને એમાં પ્રતીતિ જોડાય. પ્રીતિ ને પ્રતીતિ, પ્રેમ અને શ્રદ્ધા. પછી તો તને એમ લાગે અરે મોક્ષ આવી ગયો. મોડું જો મોડું જો. હજી મજા કરવી હતી ભગવાન સાથે, હજી ભગવાનની ભક્તિ કરવી હતી. એટલી જલ્દી શુદ્ધિ કેવી રીતે થઈ ગઈ કે મોક્ષ થઈ ગયો? હજી ભક્તિ કરવી છે. એમ કે જર્ની એકદમ એક્સાઇટિંગ, ક્રૂઝિંગ થઈ જશે. પણ પ્રીતિનું સ્થાપન થશે તો, પ્રીતિનું સ્થાપન હોય તો આખો ભાવ અલગ છે. પ્રીતિનું સ્થાપન હોય, આખા સ્ટેચ્યુ થોડી છે આ જેને પથ્થર દેખાય, ફાઈબર દેખાય, આરસ દેખાય, મેટલ દેખાય, ફોર that person the journey is quite difficult and many phases of interest bhi nahi rahe. પણ જેને પ્રીતિનું સ્થાપન કર્યું, વંદન કરશે તો ઉલ્લાસ, ધ્યાન કરશે તો ઉલ્લાસ, ભક્તિ કરશે તો ઉલ્લાસ. પ્રીતિનું સ્થાપન થાય. એક પ્રીતિનું સ્થાપન થયું પછી જે બોલે ગમે છે કે નહીં. એ જ કૃપાળુદેવે કીધું, જ્ઞાની પુરુષના વચનના શ્રવણમાં ઉલ્લાસ વર્તે. કારણ કે જ્ઞાનીમાં જ પ્રીતિનું સ્થાપન થયું ને. હવે એક કોમા બોલે ને તો આપણો ઉલ્લાસ આવે, ફૂલ સ્ટોપ બોલે તો બી ઉલ્લાસ આવે. વી વોન્ટ સિટ એન્ડ ઇવેલ્યુએટ કે ગઈકાલનો સત્સંગ કરતા આજે ઓકે હતું, એમ નહીં. You like everything because પ્રીતિનું જ સ્થાપન. પછી શ્રવણનો ઉલ્લાસ, એમના દર્શનનો ઉલ્લાસ, એમના વચનના શ્રવણનો ઉલ્લાસ. પછી એ જે વિષય કે ને આત્મા, તો આત્માનો ઉલ્લાસ. પછી કે ભેદ જ્ઞાન કરવું જોઈએ તો ભેદ જ્ઞાનનો ઉલ્લાસ. એમ કરતા કરતા સ્વરૂપસ્થ થઈ જવાય. જ્ઞાનીના વાક્યના શ્રવણથી ઉલ્લસિત થતો જીવ ચૈતન અને જડને ભિન્નપણે અનુભવે છે. 901મો પત્ર. એ 901 બી પાછું પર્યુષણ પત્ર છે. પર્યુષણ પત્ર એટલે 18 દિવસના પર્યુષણ પત્ર છે. 2 પર્યુષણ કરવા પડે તો આપણું એનું સરખું વિવેચન થાય. એટલો સુંદર પત્ર છે, અદ્ભુત બોધ છે. એક બીજી લાઈન કરી લો બાપુ. જેનું બીજું કાંઈ સામર્થ્ય નથી એવા અબૂધ અને અશક્ત, આપનું વર્ણન ચાલી રહ્યું છે. અબૂધ અને અશક્ત મનુષ્યો પણ તે આશ્રયના બળથી પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફળને પામ્યા છે, પામે છે અને પામશે. લેટ મી એટલીસ્ટ ફિનિશ ધીસ મચ. અબૂધ અને અશક્ત કેટલા સુંદર 2 વચન છે. એક જ્ઞાન માટે છે, એક ક્રિયા માટે છે. ક્રિયા જડ અને શુષ્ક જ્ઞાની હતા ને. તો એક અબુદ્ધ એટલે બુદ્ધિ જ નથી જેનામાં. શાસ્ત્ર વાંચે તો સમજાય નહીં, સમજાય તો યાદ રહે નહીં. બુદ્ધિ વગરનો અનઇન્ટેલિજન્ટ વોઝ ધ ટ્રાન્સલેશન. આમ દરરોજ આત્મસિદ્ધિની ગાથા કરે, બીજા દિવસે ભૂલી જઈએ તો એને બુદ્ધુ કહેવાય.
તો કૃપાળુદેવ કહે છે જે અબુદ્ધ છે આશ્રય લેશે ને તો બુદ્ધ બની જશે. અશક્ત ઇઝ ફોર ક્રિયા. તપ નથી કરી શકતો, ધ્યાન નથી કરી શકતો, સેવા નથી કરી શકતો, જે તમારે લેવું હોય. શક્તિ જ નથી, ટેલેન્ટ નથી, શક્તિ નથી, આવડત નથી, વોટ એવર. બુદ્ધ ફોર જ્ઞાન, શાસ્ત્ર જ ભણ્યો નથી. અશક્ત કોઈ તપ વગેરે ઉચ્ચ પ્રકારનું અનુષ્ઠાન કર્યું નથી. કરી તે અઠાય? હા, તો કે શક્તિ જ નથી સાહેબ, એટલે અશક્ત. અબુદ્ધ, અશક્ત. કેટલો સુંદર બે શબ્દ, જેને આપણું પૂરું વર્ણન આવી ગયું એમાં, એમ સમજી. એટલે આ આખું માર્ગદર્શન આપણા માટે છે. કારણ કે આપણામાં ન તો બુદ્ધિ છે, ડિસિઝન નથી લઈ શકતા કોઈ. 5 જણની તો કમિટી બનાવે કે શું લાગે છે હું બાથરૂમ જાઉં, પછી એમાં 4 જણનો મત લે, પછી એમાં જે મેજોરિટી આવે એ પ્રમાણે. આટલું ડિસિઝન હવે છોકરાઓ નથી લઈ શકતા. કઈ લાઈન પકડું, કઈ કોલેજમાં જાઉં, આ છોકરીને વરું, આમ કરું, નથિંગ. તો ઉચ્ચ આત્મતત્વ અને મોક્ષ માર્ગને સાધના માટે તો ખરેખર આપણે અબુદ્ધ જ છે. જ્યાં સત્સંગ કરવાનો હોય ત્યાં તપસ્યા કરે, જ્યાં તપસ્યા કરવાની હોય ત્યાં કઈ ત્રીજું કરે. બુદ્ધિ જ નથી. આટલું સ્પષ્ટ કૃપાળુદેવ કે આશ્રય કરને તું તો પામ્યા છે, પામે છે ને પામશે. હું એક્ઝામ્પલ આપીશ તમને. પેલા આ વાત સમજી લો, અબુદ્ધ અને અશક્ત. યુ હેવ ટુ બી વેરી વેરી ક્લિયર. તું અબુદ્ધ છે ને અશક્ત છે, કારણ કે એ બહુ અહંકારને તોડવું પડશે. ટુ સે હું મારામાં બુદ્ધિ નથી. તમે ક્યારે બી તમારા વર્ડને કહી શક્યા છો મારામાં બુદ્ધિ નથી? આમ ભલે હે ભગવાન હું બહુ ભૂલી ગયો, મારામાં બુદ્ધિ નથી, પણ તમારા વર્ડને કોઈ દિવસ કન્ફેસ કરી શક્યા કે મારામાં બુદ્ધિ નથી? હા, તારામાં બુદ્ધિ નથી એમ ઘણી વાર કીધું છે. પણ એટલે તું છે કે હું અબુદ્ધ છું, અહંકાર પર ચોટ છે. એટલે ભક્તિ માર્ગ સ્ટાર્ટ થઈ ગયો. આ શબ્દ બોલવામાં જ ભક્તિ માર્ગ સ્ટાર્ટ થઈ ગયો. હું અબુદ્ધ છું પ્રભુ, હું પામર છું. આ પામર પર પ્રભુ કર્યો અહો અહો શું ઉપકાર. પામર બોલ્યો ત્યાં જ તે તારો અહંકાર એટલો બધો દબાવી દીધો. એટલે આ બે શબ્દ પોતા માટે વાપરવાને એ બી જીગર જોઈએ, જીગર. તૈયારી જોઈએ મોક્ષ માર્ગની. ટુ કોલ યોરસેલ્ફ યુ આર ધ સ્માર્ટેસ્ટ પર્સન. યુ હેવ ઓલવેઝ બિલીવ ધેટ યુ આર ધ સ્માર્ટેસ્ટ પર્સન. અમારું આખું ફ્રેન્ડ સર્કલ છે, હું સૌથી સ્માર્ટ છું. એને બદલે પ્રભુ હું અબુદ્ધ છું. ક્યાં એચઓડી બનાવી દીધો મને ખબર, પણ હું અબુદ્ધ છું, હું અશક્ત છું. વિતરાગ માર્ગ માટે હું અબુદ્ધ અને અશક્ત છું. આ બોલવામાં અરે આવા જો વિતરાગ ભગવાનનું કે સજીવન મૂર્તિનો આશ્રય કરે, સજીવન મૂર્તિ કે વિતરાગ ભગવાનની સાચી ભક્તિ કરે તો પરમ સુખ હેતુ એવા મોક્ષને પામે. હેતુ છે એટલે મોક્ષ માર્ગ, પણ ટૂંકમાં પરમ સુખનો હેતુ એવો મોક્ષ માર્ગ પામીને મોક્ષ અનુભવે. એમ કેવી રીતે થાય? તમને શંકા જાગી તો હું સમાધાન આપું. જાગી? હજી શંકાઓ જાગે છે તને? અચ્છા, હવે એને જાગી છે તો કહી દઉં છું એને. એન્જિનમાં કેટલી શક્તિ હોય? રેલવે એન્જિન હોય, ઇલેક્ટ્રિક હોય કે કોલ એન્જિન હોય, પણ એની શક્તિ કેટલી? અને ડબ્બાની કાંઈ તો એન્જિનમાં તો શક્તિ છે એટલે પટપટ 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 કરીને પહોંચી જશે. ડબ્બામાં કઈ શક્તિ છે? એ ડબ્બાએ શું કરવું જોઈએ? એ જો એન્જિનની સાથે પેલો આંકડો કહેવાય, શું કહેવાય, જોડાય ટૂંકમાં, તો એ અબુદ્ધ અશક્ત બુદ્ધ સાથે જોડાય, સર્વ સામર્થ્યવંત અનંત ચતુષ્ટય સ્થિત એવાની સાથે જોડાય, પહોંચી જાય મોક્ષ. આઈ થિંક ઇટ ઇઝ સો ઇઝી. પણ જોડાવવું એ સમજવું પડશે. કાલનો વિષય રહેશે કે જોડાવવું એટલે શું. પણ અબુદ્ધ અને અશક્ત પણ સજીવન મૂર્તિ સાથે જો જોડાયા, પહોંચ્યા સમજો. એ આશ્રયનું ફળ શું છે?
તો કે શું કીધું? પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફલને પામ્યા છે, પામશે. પહેલા આ સમજી લો, ટુ કોલ યોર સેલ્ફ અભૂત એન્ડ અશક્ત needs so much working or realizing the pida of your ahankar, your ego. સર્વ પીડાનું કારણ તારો અહંકાર છે. નરકનો રસ્તો છે પણ માન્યો છે સ્વર્ગનો રસ્તો. ડિગ્નિટી શબ્દ આપીએ આપણે પાછો એને. ઈગો છે પણ આપણે સારો શબ્દ આપીએ ડિગ્નિટી. એમ કરીને બધી ચીજને ઈગો ઇસ્યુ કેમ બનાવવું? બટ ઇન ધ નેમ ઓફ ડિગ્નિટી, સેલ્ફ રિસ્પેક્ટ. સેલ્ફ તો શું છે ખબર નથી હજી. હજી તો સેલ્ફ રિયલાઇઝેશન બાકી છે, આખું આત્મસિદ્ધિ. તો સેલ્ફ ખબર નથી પણ સેલ્ફ રિસ્પેક્ટ એને જોઈએ. નો નો, ધીસ ઇઝ રિસ્પેક્ટ, ધીસ ઇઝ ઈગો. કરેક્ટ? જેને મટાડવાનું છે એને બચાવીએ છીએ, જેનો નાશ કરવાનું છે એને તો પાછું શણગારીએ છીએ આપણે જુદી જુદી રીતે. એમાં તો આપણે એક્સપર્ટ છે, જુદા જુદા રસ્તા કાઢીએ. જે હકીકતમાં ફેંકી દેવાનું છે એને પકડી રાખીએ છીએ. નાના છોકરાઓનું જો પેલું રેપર કલરફુલ હોય ને, એ લોકોને હાથમાં જોઈએ ચોકલેટ આપી દેશે, રેપર જોઈશે. એવું આપણે કરીએ, જે ફેંકી દેવાનું છે એને પકડી રાખીએ. એક પીએચડી કરેલા બેન મારી પાસે આવ્યા હતા અને શી વોઝ અ પ્રોફેસર ઇન ધ યુનિવર્સિટી. સો એક એના ઘરે પગલાં બી કર્યા હતા, મને યાદ, હું નામ બામ નહીં દઉં. એન્ડ કે આવ્યા એક વખત ને કે ગુરુદેવ તમારા શરણે આવી છું, અને આમ બધું સારું છે પણ આમ ખબર નહીં ડિપ્રેશન જેવું ફીલ થાય છે અંદર. બધું એમ બસ હવે તમારા શરણે આવી છું, તમે કંઈ કરો. મેં તો કોઈ ડૉક્ટરને દેખાડ્યો. ડૉક્ટર શું કરવાના હતા? બીમારીનો પણ કેવો અહંકાર લોકોને હોય છે એ બતાવું છું તમને. બીમારીનો અહંકાર, પૈસાનો હોય હું સમજી શકું, આ તો બીમારીનો પણ અહંકાર હોય છે. ડૉક્ટર શું કરી શકવાના? મેં તો ચાલો છોડો, કોઈ સાધુ સંતે બધે જાય આવી, બધાએ મંત્ર આપ્યા, કશું કામ લાગ્યું નહીં. એના આંખમાં એક સ્પિરિટ હતો, બધાને હરાવી દીધા મેં, બધા સંતો. મેં મારા મનને કીધું હવે મને હરાવવા આવી છે પાછી. હવે એ બોલે છે બધા શરણાગતિના સૂત્રો કે તમારા ચરણે આવી છું, હવે મારું. પણ શી વોન્ટ્સ ટુ એડ વન મોર પર્સન ઇન હર લિસ્ટ કે આનામાં પણ દમ નથી. એવો આ તો કઈ વિચિત્ર ચીજ છે. બીમારીનો પણ એક અહંકાર હોય. તમે જોજો આમ કેટલાક લોકોને બીમારીઓનું લિસ્ટ બતાવતા અને પોતે કેવી કેવી દવાઓ ખાય, એનો પણ એક અહંકાર વર્તતો હોય છે. છોડો, બહુ આમાં ઊંડા ઉતરવું નથી. અહંકાર એક એવી ભૂખ છે જે કદી સંતોષાશે નહીં, કારણ કે ખોટી ભૂખ છે. સાચી ભૂખ હોય ને તો હજી તૃપ્ત થાય, પણ ખોટી ભૂખને કેવી રીતે તૃપ્ત કરો? અહંકાર એટલો બધો ભૂખ્યો છે. ઇટ ઓનલી એક કરોડપતિ હતો. કરોડપતિઓની પણ આજકાલ ફેક્ટરીઓ ચાલતી નથી કોવિડમાં, તો ફેક્ટરી ચાલતી નથી તો એ કે લાવ મંદિર દર્શન કરી આવો. તો મંદિર દર્શન કરવા ગયો તો ભગવાન આમ એના તરફ જોતા હતા અને એ એકલા હતા અને એમ તો કે હવે જે માંગવું એ માંગી દઈશ. ત્યાં એક ભિખારી બી આવ્યો, બાજુમાં ઊભો હતો, પ્રાર્થના કરતો હતો, હે ભગવાન મને આજે 500 રૂપિયા આપી દે ને તો કોઈ મારે આત્મહત્યા કરવી પડશે, ડાયર નીડ. એટલી બધી પ્રાર્થના કરે. તો આ કરોડપતિને તો કે આ ભગવાનનું અટેન્શન ડિવાઇડેડ થઈ ગયું, અડધું મારા પર અડધું આના પર. એને ખિસ્સામાંથી 500 રૂપિયા એને આપી દીધા, જા ભાઈ. એની શ્રદ્ધા તો ભગવાનમાં બહુ વધી ગઈ હશે ભિખારીની, એ અલગ વાત છે. એને મોકલી દીધો. પછી ભગવાનને કે ભગવાન નાવ આઈ કેન હેવ યોર અનડિવાઇડેડ અટેન્શન. અનડિવાઇડેડ અટેન્શન મીન્સ બધાને નહીં જોવાનું, મારી સામે સ્ટેર કરીને સ્માઇલ કરવાનું. સાહેબ, ધીસ ઇઝ ભિખારી. ભિખારી આસ્ક ફોર ધન, યુ આસ્ક ફોર અટેન્શન. ઇટ ઇઝ સેમ. વાય શુડ હી સ્માઇલ એટ યુ? Why can't he just glance like this?
Why you want that extra attention? Because you are an egoistic, dumb fool. All three. કઈ ખરાબ ભૂલી ગયો હું? એકદમ right. To give attention to others is dharma, and to ask for attention is adharma. To demand attention is adharma, and to give attention, be sensitive to others is dharma. Isn't it beautiful? કેવું છે, એક જ ચીજ ધર્મ બી છે, અધર્મ બી છે. આપીએ તો ધર્મ થયો કહેવાય, અને માંગીએ તો અધર્મ થયો કહેવાય. But this undivided attention, બધાને એમ નહીં, મને નામ સાથે, મારી સામે જોઈને, મને આમ, આ ભિખારીપણું છે. ભીખ માંગે છે પૈસાની નહીં, પણ માનની. વર્સ્ટ ધેન ધેટ. અહંકાર. તું અબુદ્ધ છે ને તું અશક્ત છે ને, તો તારી સામે કેમ જોવાનું? ભૂલી ગયો છે તું. When you are demanding attention, means you have forgotten કે you are the worst of the lot. તું અબુદ્ધ અને અશક્ત. એટલે આ બોલવું બહુ ઇઝી છે, આનો અર્થ કરવો બહુ ઇઝી છે, પણ એમ માનવું કે હું અબુદ્ધ ને અશક્ત છું means to work on your ego. Undivided attention. હુંની ખૂબ સંભાળ લીધી. હુંથી મુક્ત થવું એ ધર્મ છે. હું માં જ આધાર, હું માં જ સુખ બુદ્ધિ, હું ને જ પોષણ. આખી જિંદગી આવી રીતે કાઢી છે. અરે કામ કરો તો કેવી રીતે કરો? આમ પાણીમાં લીટો દોરો, હજી તો પૂરો થાય એની પહેલા વિલીન થઈ જાય. તમે કોઈક સેવા કરો, સેવા એવી રીતે કરો કે તમારો હું કામ પૂરો થાય એની પહેલા વિલીન થઈ જાય. તમારો કરતા ભાવ. જેમ જેમ સત્પુરુષના પ્રેમમાં પડીએ ને ઉગે. રાઇઝ ઇન લવ, રાઈટ? હા, જેમ જેમ સત્પુરુષ પર પ્રેમ આવે ને, હું ઘૂસી શકતો નથી. રાધર હું ઉત્પન્ન જ થઈ શકતો નથી. તમારે એટલું બધું આમ હિઝ ગ્રેસ, હિઝ ગ્રેસ, હિઝ ગ્રેસ, એનીથિંગ હેપન્સ, હિઝ ગ્રેસ. એટલો તું મહત્વનો બની જાય કે હું ઘૂસતો જ નથી મારા મનમાં, હું ઉત્પન્ન જ થતો નથી મનમાં. કોઈ ચિત્રકાર હોય, એ ચિત્ર બી બનાવશે ને, એની અંદર જે ખામીઓ છે ને એ ચિત્રમાં આવશે જ. આપણે હમણાં મંદિરનું કામ ચાલે છે ને, તો એમાં અમુક કેટલી બધી મૂર્તિઓ બનાવવાની છે. ભગવાનની તો ખરી, પણ કેટલા બધા દેવી દેવતાઓની સ્ટેચ્યુઝ છે. હાથી ઘોડાના, હાથી ને બીજા સિંહના સ્ટેચ્યુઝ છે, પછી સાધુઓના સ્ટેચ્યુઝ છે, પછી મનુષ્યના છે, કેટલા બધા હોય. તો અમુક રાજસ્થાની વર્કર્સ છે, અમુક ઓડિશાના વર્કર્સ. આપણે મૂર્તિ જોઈને કહી શકીએ કે આ ઓડિશાવાળાએ કરી છે. ઓડિશા બોલું છું, પણ એકચ્યુઅલી છે ઓડિશા. ઓડિશાના વર્કર્સ છે કે રાજસ્થાનના છે? બિકોઝ એ લોકો ઓડિશાવાળાના જે ફેસીસ બનાવશે ને, ઓડિશા ટાઈપના લોકોની બનાવશે. દેવ બનાવશે તો બી એવા પ્લમ ને એવા એ હોય. આપણે મૂર્તિ જોઈને ખબર પડી જાય કે આ ઓડિશાવાળાએ કર્યું છે. આ રાજસ્થાની વર્ક, એ મારવાડી ટચ આવી જશે. કે મુસ્લિમ હોય તો મુસ્લિમ. ક્યાંય બી તમે જે હો, તમે લાખ છુપાવો, ઇટ કમ્સ. એટલે જો તું અબુદ્ધ ને અશક્ત હોય ને, તું સારા કાર્યો કરશે ને, તેમાં પણ તારા દોષો લીક થશે, જે જ્ઞાની પકડી પાડશે. આ અહંકાર નીકળેલો. તમે બહુ કામ કરો ને, તમારી સામે જોશે બી નહીં, બિકોઝ હી કેન સી અહંકાર ઇન દેટ. કામ પરફેક્ટ છે, કામ બ્યુટીફુલ છે, કામથી ઘણાને લાભ બી થયો છે, પણ તે નુકસાન કર્યું છે. તો તારી સામે સ્માઇલ શું, ગ્લાન્સ નહીં આપે. ચિત્રકાર કે મૂર્તિકારમાં જે દોષ હશે એ મૂર્તિમાં ઉતરશે જ. અને એવી રીતે સાધકમાં જે દોષ હશે એની સેવામાં, એના બોલવામાં આવશે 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 જ. એટલે તારે અહંકારને વિદાય કરવો જ પડશે. અને એના માટે પ્રભુએ આ બે મંત્ર આપ્યો. તું અબુદ્ધ છે, તું અશક્ત છે, તને આશ્રયની જરૂર છે. બહુ બહુ સુંદર છે. અને આજની આલોચનામાં તો મને એક એટલી સુંદર ચીજ યાદ આવી.
પ્રભુ, તમને હું પોકારું છું, પણ હું તમારાથી એટલો દૂર છું, મારા પોકારમાં બી દમ નથી. તને સંભળાશે જ નહીં કે હું તને પોકારું છું. પ્રભુ, કૃપા કરીને એકવાર તું પોકાર કરને મારો, તો મારું કામ થઈ જશે. તારા માટે એક ક્ષણની વાત છે અને મારું તો જીવન સાર્થક થઈ જશે. હું તો તને પોકારીને કરું, પણ મારો અવાજ જ પહોંચે નથી. એટલો રાગ દ્વેષથી ભરેલી પોકાર છે, પહોંચતી જ નથી તારા સુધી. એકવાર જેમ તે સુલસાને પોકારી, હે વીર પ્રભુ, એકવાર મને તું પોકારે, આ રીતે કોઈ વાર મારો ઉદ્ધાર થાય. બહુ સુંદર. જો ગમે તેટલું તું જ્ઞાન કરશે ને, ગણતરી કરશે. આટલી ગાથા થઈ ગઈ મારી, આટલા શાસ્ત્ર થઈ ગયા મારા, 25,000 લેક્ચર્સ મેં આપ્યા છે. પછી ગણતરી જ થશે. તું જ્ઞાન માર્ગી જશે એટલે તું ગણતરી જ કરવાનું. તપ કરશે તો બી. આજે મારો ત્રીજો ઉપવાસ. ગઈકાલે મેં આમ કહ્યું હતું ને આ કહ્યું. મારે 1 ઉપવાસ, 2 ઉપવાસ, 2 એકાસના, 2 બેસના, 2 આયમ કરવા છે. આખા ગણતરી આવશે જ. ભક્તિ માર્ગ વાળો બી ગણતરી કરશે પોતાના અવગુણો. ભગવાન, મને આજે એક ઓર અવગુણ મળ્યો મારામાં. હું બતાવું છું કે મને અહંકાર નથી, પણ મને છે, મને બીજો એક અવગુણ મળ્યો. આઈ કેન ડુ ધ બેસ્ટ. આવું સ્લાઇટ અંબાલાલને થયું, તમે એને કાઢી મૂક્યો. અને આજે એ દ્રષ્ટાંતિ મને થયું કે યેટ ઇવન આઈ ફીલ. તો ભક્ત કરશે ને અવગુણ મોરે બાપજી. સિંગર્સ ના આવડતું હોય, આગળનું મન નથી આવડતું. આલોચના પ્રભુ મોરિયા આલોચના છે. આલોચના પાઠમાં શું અવગુણ મોરે બાપજી, શું અનંત કે એવું કંઈક શબ્દ છે. હજારો, પહેલા મને 3 દોષ મળ્યા, વર્ષ પછી મને 1000 દોષ, પછી લાખ, કરોડ, અને હવે તો અનંત લાગે છે. હું તો દોષ અનંતનો ભાજન છું. એ ગણતરી કરશે, એનો અહંકાર ઘટતો જ જશે. બોલો, શ્રેષ્ઠ માર્ગ કયો? ટાઈમ થઈ ગયો છે એટલે બોલતા નથી કે ભક્તિ ક્લિયર? હા, તો એ જ આખો ભક્તિ માર્ગ બતાવી દીધો છે આમાં, જેનું બીજું કોઈ સામર્થ્ય નથી. એવા અબૂધ અને અશક્ત મનુષ્યો પણ દેહ આશ્રયના બલથી પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફલને પામ્યા છે, પામે છે ને પામશે. આ પામ્યા છે, પામે છે ને પામશે સમજાયેલું 10 મિનિટ સાંભળવા જેવું. સત્પુરુષનું એક વચન પણ ગ્રહણ કરો ને, એક કલ્યાણ થઈ જાય. પરમ સુખ હેતુ એવો મોક્ષ માર્ગ પકડાય અને મોક્ષની પ્રાપ્તિ થાય. પાર્શ્વનાથ ભગવાન લાકડામાં પેલું સર્પ બલે છે. પ્રભુ એમના અવધિ જ્ઞાનમાં જાણ્યું, પ્રગટ તો દેખાતું નથી, પણ આ રૂપક બી હોય ને તો એ બહુ મજાનો મેસેજ છે આમાં. આ તો હિસ્ટોરિકલ છે, પણ રૂપક બી હોય કે આપના છુપાયેલા દોષો ભગવાન જ જાણે. કોઈને દેખાતો નહોતો પેલો સર્પ, પણ ભગવાનના જ્ઞાનમાં દેખાયો. ઘણા દોષો આપના ભગવાનને ખબર પડે, આપણે ખબર ન પડે, એટલે ભગવાનનું વર્તન આપણે સમજી ના શકીએ. સત્પુરુષનું વર્તન સમજી ન શકે. કેમ આમ કીધું ને આમ નહીં? કારણ કે તને જે દેખાતું નથી એને દેખાય. પેલા તાપસને ક્યાં દેખાતું હતું? પણ લેટ મી ગો ટુવર્ડ્સ ધ હિસ્ટ્રી. તો એ બળતા સર્પને જોઈ અને પ્રભુ ગયા, લાકડા કઢાવ્યા. સર્પ અડધો બળી ગયો હતો. હવે સર્પ મરીને લગભગ નરકે જાય. એ સર્પને નૌકાર મંત્ર સંભળાયો અને એ સર્પ મરીને ધર્મેન્દ્ર બન્યો, ભવનપતિનો ઇન્દ્રસ્પદ. જેની નિયત હતી ગતિ નરક જ થાય. સર્પ મરીને એવા એટલો બધો ક્રોધ સેવ્યો હોય સર્પના ભવમાં કે મરીને નરકે જાય. પણ એક સત્પુરુષનું વચન, એક સત્પુરુષનો આશ્રય મળ્યો તો નરકમાંથી તિર્યંશ મનુષ્ય નહીં, સિદ્ધિ દેવગતિ. સત્પુરુષનું એક વચન પણ ગ્રહણ થાય, એ
અને ધર્મેન્દ્ર એક અબના ધર્મેન્દ્ર પદ પર છે અને એક ભવ કરી અને મોક્ષ પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફલને પામ્યા છે, પામે છે અને પામશે. સંપ્રતિ રાજા આગલા ભાવમાં ભિખારી, ખાવાનું ન મળે, માંગવા જાય તો બધા ના પાડે, ગંદો વેશભૂષા અને એ દાઢી એકદમ રાજુ જેવી અને આમ એકદમ આમ એ, અને એટલે કે બધા ના પાડે, કયા કોઈ આપે નહીં. એક સાધુને ગોચરી લેવા જતા જુએ છે અને શ્રાવક શ્રાવિકાઓ કેટલું રિસ્પેક્ટ આપે અને મોતીચૂરના લાડવા આપે, અને મહારાજ ના પાડે, મુનિ ના પાડે તો બી તાન કરીને આપે. એને તો સાલા એને ત્યાં જ ગયો તો હું કે એક આટલો નાનો કંઈક બી હોય, બાજરીનો રોટલો હોય તો આપો, તો મને ના પાડી દીધી. અને આ સાધુ ગયો તો એને મોતીચૂરના લાડુ લાવ, એના કરતાં હું સાધુ થઈ જાઉં. રોંગ રીઝન. સાધુનો વેશ પહેરે અને પછી ગોચરી લેવા જાય છે, અને એ જ શ્રાવક શ્રાવિકાઓ સાષ્ટાંગ નમસ્કાર કરે છે. ઓહો દાનમ લાભ, પધારો પધારો સ્વામી પધારો, અને કેવું કેવું આપે છે. અને પછી એટલું સરસ સરસ ખાવાનું બધું ખાઈ લીધું, ગમે તેમ આમ ફટાફટ ખાઈ લીધું. અને પછી વિચારે ચડ્યા કે ખાલી ખોટા કારણથી મેં સાધુ વેશ પહેર્યો તેનો આટલો મહિમા છે. હું જો ખરેખર સાધુ બનું અંતરથી તો મારું કેટલું બધું કલ્યાણ થાય. અને એમ કરતાં કરતાં એમના ભાવ સુધરતા ગયા અને વિતરાગ માર્ગનો અને વિતરાગ ભગવાનનો મનોમન આશ્રય લેવા માંડ્યા. અને એ આશ્રયપૂર્વક એમનો દેહ છૂટી ગયો, કારણ કે એટલું બધું ખાઈ લીધેલું કે અજીરણ થઈ ગયું અને મૃત્યુ પામે. હવે એક બાજુ શરીરની સ્થિતિ, કારણ કે ગમે એટલું ફાસ્ટ અને એટલી ક્વોન્ટિટીમાં ખાધું કે જેથી અજીરણ થઈ ગયું, અને બીજી બાજુ ભાવ બદલાયા, વિતરાગ ભગવાનનો આશ્રય. બીજા ભાવમાં સંપ્રતિ રાજા, ગ્રેન્ડસન ઓફ અશોક, ચંદ્રગુપ્ત મૌર્ય, બિંદુસાર, અશોકા અને એના ગ્રેન્ડસન સંપ્રતિ મહારાજ. કેટલા મંદિરો, કેટલાય જીન બિંબો ભરાવી, કેટલી મૂર્તિ ભરાવી, કેટલા જીન મંદિરોની સ્થાપના કરી, દરરોજ પ્રતિષ્ઠા કર્યા પછી જ મોઢું સાફ કરે. એવરી ડે. જ્યાં સુધી કોઈ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ન કરે તો મોઢામાં પાણી નહીં નાખો. એવરી ડે ઓફ હિઝ લાઈફ. તમારા એકના ઠેકાણા નથી, મુહૂર્ત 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 કાઢ્યા કરો છો. આવા જીન ભક્તો, આવા વિતરાગ ભક્તિ યુક્ત પણ સત્પુરુષનો આશ્રય લીધો, વિતરાગ ભગવંતોનો, વિતરાગ માર્ગનો આશ્રય લીધો તો કેવું ફળ? પરમ સુખ હેતુ એવું અદ્ભુત ફળ. વિચાર કરો, એક જ ભાવ બદલાયો, તેમાં રાજપદ મળ્યું, કિંગ. કેટલી પુણ્ય બાંધી લીધી, કેટલો ટાઈમ ઓછો. તમે લોકો રડો છો કે હવે અમારી પાસે ટાઈમ ઓછો છે. અરે ખાલી અડધો દિવસ મળ્યો હશે સંપ્રતિ રાજાને આગલો ભાવમાં, અને અડધા દિવસમાં જે શુભ ભાવો ભાવ્યા તો બીજા ભાવમાં રાજા. અહીંયા કરોડપતિ બનવું ડિફિકલ્ટ છે, રાજા મગધના, અને થોડા ટાઈમ મોક્ષ. આ તો બધા પામ્યા છે, એના દ્રષ્ટાંત થયા. સુખ પરમ હેતુ, પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફળને પામ્યા છે. એવા મેં ધર્મેન્દ્રનું દ્રષ્ટાંત આપ્યું, મેં સંપ્રતિ મહારાજાનું દ્રષ્ટાંત. હવે પરમ કૃપાળુદેવના મનમાં શું હશે આ પામે છે એના ઉપર? મને લાગે છે કે એમના મનમાં સૌભાગભાઈ હશે, બિકોઝ લાસ્ટ યર ડેથ થઈ ને, એટલે એ પ્રેઝન્ટ ટેન્સ જ કહેવાય. ભલે લાસ્ટ 53માં દેહ વિલય થયો સૌભાગભાઈ, પણ it is like current. ગુજરાતી 1946 વિક્રમ સંવત. પ્રભુ મળે છે લગભગ સપ્ટેમ્બરમાં, બસ આ જ ટાઈમમાં. 1946 વિક્રમ સંવત. સાયલા પધારે છે પ્રભુ, અને પરમ કૃપાળુ દેવની યથાર્થ ઓળખાણ થાય છે.
સાષ્ટાંગ નમસ્કાર થાય છે, પરમ કૃપાળુ દેવનો આશ્રય ગ્રહણ કરે. બહુ ટાઈમ નહીં ગયો, બહુ ટાઈમ નહીં લાગ્યો. 1-2 મુલાકાતમાં તો પોતાના પરમ ગુરુ પદે સ્થાપન કરી અને આશ્રય કરે, ટોપી બાજુ પર મૂકીને સાષ્ટાંગ નમસ્કાર. અને પછી તો પ્રભુની સાથે જ રહેવું હોય એમને. આટલો લાંબો ટાઈમ સાયલા રહ્યા પછી પ્રભુ કહે કે બાય બાય. તો કે નહીં, આઈ કાન્ટ લીવ યુ, આઈ વોન્ટ ટુ કમ વિથ યુ. અરે 1.5 વર્ષ રહ્યા ને પછી પાછું બહુ કંઈક કરો તો આખું કેરાવેનને લઈને જવાનું મારે. પણ પ્રેમ જ એવી ચીજ છે ને, કોઈને સમજાય જ નહીં આ વાત. હજી ધરાતા ને સૌભાગભાઈનું હૃદય ભક્તિથી, અનહદ ભક્તિ, ત્યાં ને ત્યાં જ પ્રથમ સંકેત લઈ લીધો. આ સાચા પુરુષ છે, મોક્ષ માર્ગના ઉપદેશતા. જેમ કહે છે તેમ મોક્ષ માર્ગ છે, એમાં જ મારું કલ્યાણ. થોડા ટાઈમમાં પ્રથમ સંકેત. અને પછી તો ઘેલછા સૌભાગને, એની વય નહીં પૂછતા, મને વય નહીં પૂછતા. ઘેલછા, કૃપાળુ દેવની ઘેલછા. અને ઘેલછા શબ્દનો પ્રભુએ અર્થ કર્યો છે, એવી ઘેલછા. એટલી બધી ઘેલછા કે એને બીજું કંઈ જ નહીં જોઈએ, સમ્યક દર્શન નહીં જોઈએ, મોક્ષ, એને બસ પ્રભુ પ્રભુ પ્રભુનો સંગ સમાગમ જોઈએ, અનહદ ભક્તિ. એક પત્રમાં તો સૌભાગ લખે છે કે પ્રભુ માંદગી વર્તાય છે, પણ માંદગીથી દેહ ત્યાગ નહીં થાય, પણ તમારા વિરહથી દેહ ત્યાગ થઈ જશે. દર્શન આપો પ્રભુ. કેવી ભક્તિ! કે મને લાગે છે કે માંદગીથી દેહ વિયોગ નહીં થાય, પણ હજી વિરહ જો વધી જશે તો કોઈ વાર દેહ વિયોગ થઈ જશે. કેટલું, કેવી ભક્તિ! અને હવે પ્રથમ સંકેત પામ્યો હોય તો હવે એને તો બીજું શું સ્મરણમાં હોય, પ્રેમ, પ્રતીતિ. પ્રભુએ ચાબુક લીધી હાથમાં. કેટલું સરસ ચાલે છે ને, કેવો રોમાન્સ, અને આમ રોમેન્ટિક ભાવમાં જ. અને પ્રભુએ ચાબુક શરૂ. કેમ આગળ વધતા નથી બીજા સંકેત તરફ? પ્રભુએ શબ્દ વાપરો, પદાર્થના નિર્ણયમાં કેમ આગળ વધતા નથી? હી વોઝ નોટ હેપી. સો મચ લવ, આટલું આપણે મળી જાય ને આપણું તો જીવન કૃતાર્થ થઈ જાય. સૌભાગ્ય જેવી ભક્તિ. પ્રભુ એ તો વિતરાગ હતા. He doesn't want love, he just wants to love. So I want you to complete the course. I want you to finish all 3 samkits. So ચાબુક સરસ કોમ્પ્લિમેન્ટ બી કર્યું, સૌભાગ પ્રેમ સમાધિમાં વર્તે છે એમ બી કીધું. અને પછી ચાબુક લગાવવાનું કહ્યું. કેમ આગળ વધતા નથી? શુદ્ધ સંકેત તરફ કેમ વધતા નથી? પદાર્થના નિર્ણય તરફ આગળ કેમ વધતા નથી? વોટ ઇઝ સ્ટોપિંગ યુ ટુ ગો ટુ ધ નેક્સ્ટ સ્ટેજ? સૌભાગને કોઈ ચિંતા નહીં, સોંપ્યું તારા ચરણે, થવાની હોય તે થાય. અને પછી તો એક સરખી ટકોર જ્ઞાન ચર્ચા પ્રભુ કરીને આત્મા તરફ એમનું વલણ વધાર્યું. એન્ડ ઇટ્સ અ વેરી ટ્રેજિક ટર્ન કે આમ સત્પુરુષોની સગુણ ઉપાસના કરી હોય અને હવે સત્પુરુષ વોન્ટ્સ કે તું નિર્ગુણ ઉપાસના કર, મને આત્મા રૂપ જો, મને પરમ કૃપાલુ રૂપે ના જો, મને આત્મા રૂપ જો, અર્થાત તારા આત્મામાં સ્થિર થાય. It's a little tragic point in lover's life, but if my love wants it, let it happen. So he started. અને આટલી ભક્તિ જેનામાં હોય ને એને પછી બહુ ટાઈમ નથી લાગતો. 8 થી 10 દિવસનો ઈડરમાં સમાગમ આપ્યો, સીધું થડ. ભક્તિવાળા ચિત્તને આત્મજ્ઞાન કાંઈ મોટી વાત નથી. 8-10 દિવસનો પ્રત્યક્ષ સમાગમ આપ્યો. મે મહિનામાં ઈડર લઈ ગયા, જૂન મહિનામાં તો દેહ પણ છોડી દીધો. અને ત્યારે કહે છે બે ફાટ જુદા અનુભવીએ છે. આપ કૃપા, આપ કહો તો બામ. ત્રીજું, સૌભાગે શું કર્યું તું? એને સજીવન મૂર્તિનો આશ્રય લીધેલો અને તેથી પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફળને પામ્યા. સંપ્રતિ અને ધર્મેન્દ્ર પામે છે સૌભાગ.
પામશે આપના માટે કીધું હશે ભગવાન કે તમે જો સજીવન મૂર્તિનો આશ્રય લેશો, પોતાના બુદ્ધ અને અશક્ત સમજીને, બુદ્ધિશાળી સમજીને નહીં, જે છે એમની કરુણા છે, બીજું કાંઈ નથી. જો એ રીતે આશ્રય ગ્રહણ કરશું, જો નિશ્ચયને આશ્રય ગ્રહણ કરશું, જેની વાત કાલે કરીશું. માર્ગનો પ્રભાવ તો જુઓ, સાચા પુરુષની થોડી ભક્તિ કરશો અને પરમ સુખ હેતુ એવા અદ્ભુત ફલને પામશો. માર્ક્સ ઓછા આવ્યા હોય, એને સારી કોલેજમાં એડમિશન લેવું હોય અને તમે ધક્કા ખાયા જ કરો પણ કોઈ દાદ આપતું ના હોય, ત્યારે કોઈ મિનિસ્ટરની ચિઠ્ઠી આવી જાય તમારી પાસે, કોઈ મિનિસ્ટરની ચિઠ્ઠી, શું કહેવાય, લાગુ, શું કહેવાય, ઇન્ફ્લુઅન્સ, શું કહેવાય, હા, લાગવગ, અને એ ચિઠ્ઠી તમે બતાવો અને તરત એડમિશન ગ્રાન્ટેડ થાય. આવું છે. તમારા મેલે નિચ્છંદે બહુ મહેનત કરશો, બહુ ધક્કા ખાશો તો બી કાંઈ નહીં, પાછું બેક ટુ ઝીરો આવ્યા કરશો. પણ એક સત્પુરુષમાં પ્રીતિનું સ્થાપન, પ્રીતિ ને પ્રતીતિ, સત્પુરુષની આજ્ઞા ઠેઠ કેવલનાથ સુધી, વચમાં કોઈ સ્ટેશન નહીં, કેવલનાથ પ્રાપ્ત થશે. અમારા સવારની એક સરસ જમાવટ હોય છે. એક વાત અમારી કરી હતી, કરીને વાત પૂરી કરું. તમે જો એક માણસ આવ્યો તો એના પેલા સંતે પૂછ્યું કે ભાઈ એમના સરને આવ્યો તો કે તું શું થયો છે? તો કે M.Com. હવે M.Com એટલે તો ઘણો બધો બુદ્ધિશાળી વ્યક્તિ કહેવાય. તો કે તો અહીંયા કેમ આવ્યો છે? તો કે જે કોમ થવામાં, જે કોમ તમે સોંપો ને એ કરવા માટે. ગામડિયા ભાષા છે. હા, હજી આ સંજુ શેખર એના મા બાપ આવી રીતે બોલે, કામ ન બોલે, શું કોમ કરવાનું છે, એ લોકલ ભાષા છે. સપનાને ખબર જ કામ નથી બોલતા, અહીંયાના લોકો કોમ બોલે. એટલે કે હવે જે કોમ માટે આવ્યો, જે તમે સોંપશો, બસ તમારી સેવા કરવી છે તમારી. હવે અમારું સવારના અડધો કલાક હતું, પછી બીજા દિવસે પોણો કલાક થયો, આજે કલાક થયો સવારના. અહીંયા કરીએ છીએ એનું અડધું જેટલું તો અમે સવારના કરીએ છીએ. જે કોમ થાવ બસ. વિઝા જોઈએ છે, વિઝા નેમીભાઈ, વિઝા જોઈએ છે, એમ્બેસીમાં જવું પડે. મોક્ષ જોઈએ છે નેમીભાઈ, તો સત્પુરુષનો આશ્રય લેવો પડે. એના વિના કાંઈ મળે નહીં. ખાલી મનોરથ સેવાથી ન મળે, સાચા પુરુષનો આશ્રય લો ચોક્કસ. અરે સાચા પુરુષની પ્રેમ ભક્તિ ઇઝ ઇનફ. Are you hearing? માછલીને ખાલી ધરતી પર કાઢો એટલે એનો નાશ. એને આગમાં નાખવાની જરૂર નથી. શું કામ નાખે તું આગમાં? આટલા બધા ધ્યાન ભટ્ટીઓ, તપસ્યાઓ, આ બધી આગ છે. પ્રેમ ભક્તિ, આ કપાવદેવની વાત છે. પ્રેમ ભક્તિ કર, તારી વિષયાસક્તિનો નાશ થઈ જશે, આત્મવિચાર ઉદિત થશે અને સ્વરૂપસ્થ થઈ જશે. જે પરોક્ષ હતું એ તને પ્રત્યક્ષ થઈ જશે. તો માટે નિશ્ચય અને આશ્રય જ કર્તવ્ય છે, અધીરજથી ખેત કર્તવ્ય નથી. આ વાત કાલે લઈશું. वीतराग धर्म प्रत्ये एक डग मांडो, तेज क्षण ने हूँ शुभ मुहूर्त मानूं. कठिन के सरल शु सहज चे धर्म, भाषा नहीं भाव पकड़ी आप्यो छे मर्म. मृत प्राय ने जीवित करी, धूड़ जे लागी साफ करी. वितराग धर्म मळ्यो, सुगम पंथ मळ्यो. वितराग धर्म मळ्यो, सरस पंथ मळ्यो. सजीवन मूर्तिनी प्रेम भक्ति थी, शाश्वत साथे विवानी
એવી એ મસ્તી ઉત્સવ પૂર્ણ એવો વિતરાગ ધર્મ મળ્યો સહજ સુગમ એવો વિતરાગ ધર્મ મળ્યો સિદ્ધ દશાનું મૂળ સમ્યગ દર્શન તે માટે સત્પુરુષમાં પ્રીતિનું સ્થાપન પછી ગુરુ વચનનું થાય એવું શ્રવણ ઉલ્લાસ એવો જાગે આત્મનું સિંચન વિશ્વાસ કરી પ્રયોગ કરું હો સાચી ભક્તિ છે પરમ સુખ હેતુ અબુધ અશક્ત એવો રેલનો ડબ્બો હું ગુરુના એન્જિન સંગ મારે જોડાવું અહમને નહીં શણગારું ફેંકું હવે હું ફેંકવા લાયકને પકડી ન રાખું મને સદગુરુ મળ્યા સજીવન મૂર્તિ મળ્યા સાચા ગુરુ મળ્યા મને સદગુરુ મળ્યા મારા પોકારમાં શક્તિ નથી પ્રભુ તું પોકાર માને કૃપા કરી મને સદગુરુ મળ્યા સજીવન મૂર્તિ મળ્યા સાચા ગુરુ મળ્યા મને સદગુરુ મળ્યા એ મારા તો જાણે કે ભાગ્ય ખુલ્યા મારા તો જાણે કે ભાગ્ય ખુલ્યા મને સદગુરુ મળ્યા મને સદગુરુ મળ્યા ધન ધન ભાગ્ય અમારા પરમ કૃપાળુ દેવને પામ્યા ધન ધન ભાગ્ય અમારા વિતરાગનો ધર્મ પામ્યા शक्त हूँ सामर्थ्यहीन छूं धर्म आश्रय बढ़ती परम सुख पावीश हूँ निश्चय करी आश्रय लईशु हो वाला हवे अधीरज थी खेद नवी करशूं द्वादशांगीनो सार समझावो छो गुरुराज आत्मवृत्ति करी निर्भय थबू स्वरूपમાં ધરશું વિતરાગ ધર્મને ગ્રહીશું
छे मारू हर्ष विषाद हवे देहादीनो छांडशु वितरागी दशाने हूँ समरू हो वाला तारा अद्भुत चरित्र थी प्रेराऊं नमो निर्विकल्पाया कल्याण स्वरूपाया करी वृत्ति अप्रामत तुझ मां भड़ू जय जयवंत वर तो त्रिकाळ कृपाळू धन धन भाग्य अमारा परम कृपाळु देव ने पाम्या विकरागनो धर्म जयवंत वरे तो विकरागनो धर्म जयवंत वरे तो बोल श्री सद्गुरु देव की जय परम कृपाळु देव की जय त्रिलोकनाथ की जय आज के आनंद की जय पर्वाधिराज पर्युषण पर्व की जय ओम